થઈ ગયો હવે થઈ ગયો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. ખૂબ ખૂબ આપ હરે સૌનું સ્વાગત છે. કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. પરેશ દંડવત પ્રભુજી, પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પરેશ પ્રભુજી, હરે હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી. પ્રણામ વૈષ્ણવ પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ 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 સબ ખૂબ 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 સ્વાગત છે આપ સૌનું. પરેશા પ્રભુજી, ચારુ માતાજી, જિજ્ઞાસા માતાજી, વિક્રમ પ્રભુજી, મીરા માતાજી, લતા માતાજી, હરે કૃષ્ણ. નૈના માતાજી, જાડેજા નૈનાબા માતાજી, હરે કૃષ્ણ. મુક્તિ માતાજી, હરે કૃષ્ણ. નિશા માતાજી, જલપા જોશી માતાજી, રૂપલ માતાજી, હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ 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 સ્વાગત છે. ઇસ્કોન મેન રોડ થી ચાલતા શ્રીમદ ભાગવતમના ભગવત ગીતાના ક્લાસમાં 18 દિવસમાં 18 અધ્યાય શીખવાના ક્લાસમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. હરે કૃષ્ણ માતાજી. हरे कृष्ण पिला प्रभुजी. वन्देऽहं श्री गुरु श्रीयुतपद कमलं श्री गुरुन् वैष्णवांश्च श्री रूपं तत्प्रजातं सत्थानितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे હરે હરે રામ રામ હરે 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 કૃષ્ણ. हरे હરે કૃષ્ણ कृष्ण. કૃષ્ણ હરે કૃષ્ણ. માતાજી દંડવત પ્રણામ. प्रभुजी, दर्शना माताजी, हरे कृष्ण. बीना माताजी, हरे विनाशा कृष्ण माताजी दंडवत प्रणाम. कृष्ण माताजी दंडवत प्रणाम. माताजी, दर्शना हरे भट्ट कृष्ण माताजी दंडवत प्रणाम. હરે કૃષ્ણ हरे માતાજી. हरे कृष्ण माताजी दंडवत हरे प्रणाम. कृष्ण प्रभुजी, हरे कृष्ण माताजी दंडवत प्रणाम कृष्ण। माताजी दंडवत प्रणाम. हरे हरे कृष्ण कृष्ण माताजी. माताजी. हरे कृष्ण अमरीशनाथ कृष्ण प्रभुजी, हरे कृष्ण. હરે કૃષ્ણ માતાજી સાદર પ્રણામ. हरे कृष्ण हरे कृष्ण माताजी दंडवत प्रणाम. हरे कृष्ण माताजी. માતાજી, હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે. જો આજે જાણવા મળ્યું કે છેક કતારથી અત્યારે ત્યાં 5:30 વાગ્યા છે અને એ આપણા મીન્સ કે આપણે જોડા એ પહેલાના જોડાઈ ગયા છે, એટલા વેઇટ કરે છે. એટલે આ પરમેશ્વરનું ઐશ્વર્ય આજે આપણે લઈ રહ્યા છીએ. આજે 10મો અધ્યાય અને એ આજે આપણે જાણશું તો આપણને ભગવાન પ્રત્યે ખૂબ વધારે પ્રેમ થશે. ગઈકાલ સુધી ભગવાને આપણને એકદમ બહુ શ્રેષ્ઠ જ્ઞાન આપી દીધું. શ્રેષ્ઠ જ્ઞાન આપી દીધું. શ્રેષ્ઠ જ્ઞાન શું કામ આપે છે ભગવાને એ પણ આપણને જણાવી દીધું. એટલે અત્યાર સુધીમાં ખરેખર આમ જોવા જઈએ ને તો ભગવાનને આપણે શા માટે ભક્તિ કરવી જોઈએ, બરાબર? તો એ ભગવાને આપણે ક્લિયર કરી દીધો, બરાબર? ભગવાને બધું કહી દીધું કે હું જ ભગવાન છું અને એના માટે હવે આપણને વધારે શ્રદ્ધા બેસે, વધારે વિશ્વાસ આવે. એટલે આજે આપણે પરમેશ્વરનું ઐશ્વર્ય ભગવાન પોતાના વિશે વધારે બતાવશે. 7મા અધ્યાયમાં ભગવાન આપણે થોડી ઝલક આપી. ભગવાન આપણને ના હું પાણીમાં સ્વાદ છું, વેદમાં ઓમકાર છું. ભગવાને આપણે થોડીક આપણને જેને કહેવાય ને કે થોડુંક આમ રજ માત્ર બતાવી દીધું. છતાં અર્જુનજી હવે વધારે કહેશે ભગવાનને, આપણા માટે કહેશે ભગવાન મારે હજી પણ તમારા વિશે વધારે જાણવું છે. તો શા માટે જાણવું છે એના માટેનો શ્લોક આપણે ગઈકાલે શીખી ગયા, બરાબર? મેં તમને કીધું હતું કે ગઈકાલે આપણે એકદમ ભગવદ ગીતાના બરાબર વચ્ચે આવીને ઉભા રહી ગયા હતા આપણે ગઈકાલે. એમાં જે 350મો શ્લોક હતો ગઈકાલે, મન મના ભાવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. એ શ્લોક છે એ આપણે
ભગવદ્ ગીતાનો એકદમ વચ્ચેનો શ્લોક છે. તો ભગવાને એ શ્લોકમાં બધું જ કહી દીધું કે તમારે શું કરવાનું છે, આપણે બધાએ શું કરવાનું છે. તો ભગવાન શું કે છે, સૌથી પહેલા તું તારું મને આપી દે, મન મના ભવ. તારું મન એટલે કે આપણે મન આપી દેવું, એટલે ભગવાન એમ કે છે કે તું ફક્ત મારી જ ભક્તિ કર, અન્યને ભક્તિ કર, એવું આજે આપણને ભગવાન કહેશે. બરાબર. પછી ભગવાન આપણને સમજાવે છે, જો તારાથી તારી ભક્તિ ન થઈ શકે, બરાબર, તો મારું ચિંતન ન કરી શકે, તો ખાલી તું મારે ભક્ત થવાનો પ્રયત્ન કર. બરાબર, એવું ભગવાન સમજાવે છે. મન મના ભવ, તારું પહેલા તો અનન્ય ભક્તિ કર. અને આપણે તો ગઈકાલે વાત થઈ માતાજી કે ના, હું તો આવી રીતે આટલા બધા વર્ષથી આપણે જે ભગવાનની ભક્તિ કરતા આવ્યા છીએ, તો એ કેવી રીતે છૂટે? આપણે એ ભગવાન તમે પણ મારાથી તમે એ કરો તો એ પણ ન થાય. બરાબર, કોઈ લોકો, ઘણા લોકો એવા હોય છે કે ના, એવું પણ નહીં થાય. બરાબર, ભગવાન શું કે છે, મન મના ભવ મત ભક્ત મધ્યાજી. કઈ નહીં, આપણે બધાની પૂજા કરીએ છીએ તો ભગવાનની પૂજા કરો. ભગવાન શું કે છે, મારી પૂજા કર. બરાબર, પછી એ પણ ન થાય તો ભગવાન કે છે, બે હાથ જોઈને નમસ્કાર તો કરીશ ને. ભગવાન એક એક સ્ટેપ આમ કરતા કરતા નીચે ઉતરે છે અને સમજાવે છે કે તું આટલું કર, તું આ પ્રમાણે કરીશ ને તો પણ તું મારી પાસે આવી શકીશ. કારણ કે ધીમે ધીમે આપણે ભગવાનની પૂજા કરીશું, પેલા નમસ્કાર કરીશું, પછી કરતા કરતા પૂજા કરીશું, એમ કરતા કરતા ભક્તિ કરશું, અને પછી આપણે ભગવાન ભક્ત થઈ જશું. આ એક પ્રોસેસ છે, અને એ પ્રોસેસ થોડીક લાંબી છે, પણ ભગવાન એમ કે છે કઈ વાંધો નહીં, થઈ શકશે ખરું. તો આપણે અત્યાર સુધી 3 એકદમ જેને કહેવાય ને 3 ગુહ્ય જ્ઞાન શીખી ગયા. કયા કયા જ્ઞાન શીખી ગયા આપણે અત્યાર સુધીમાં? ગુહ્યતમ, ગુહ્યતર ને ગુહ્ય. યસ, ગુહ્યતમ એકતમ જ્ઞાન જે આપણને ભગવાને કાલે આપ્યું, પછી ગુહ્યતર જ્ઞાન જે આપણે 7મા અધ્યાયમાં શીખ્યા, અને પરમ ગુહ્ય જ્ઞાન તે આપણે બીજા અધ્યાયમાં ભગવાને આપણને 11 થી 30 શ્લોકમાં આપણને ભગવાને સમજાવ્યું. બરાબર, ગુહ્ય જ્ઞાન ભગવાનનો સૌથી પહેલો ઉપદેશ હતો, એ હતો ગુહ્ય જ્ઞાન. એ કયું જ્ઞાન હતું કે જે ભગવાને આપણને આપ્યું સૌથી પહેલો ઉપદેશ? બહુ જ આજ આપણે યાદ બહુ રાખવું પડશે. યસ, આપણે હું કોણ છું, આત્મા છું. છું. આ છે આપણે ભગવાને સૌથી પહેલું જ્ઞાન આપ્યું. બરાબર, કે હું શરીર નથી પણ આત્મા છું. પછી ભગવાને બીજું જ્ઞાન આપ્યું, ગુહ્યતર જ્ઞાન. એ જ્ઞાન કયું હતું? ભગવાન કોણ છે અને ભગવાન સાથેનો સંબંધ. બીજો હતો પ્રશ્ન, ભગવાન કોણ છે? ભગવાને શું કીધું? મતઃ પરાતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ છે જ નહીં. ભગવાન કે છે હું જ શ્રેષ્ઠ છું. મેં એ વખતે સમજાવ્યું હતું, બરાબર, કે કોઈ વ્યક્તિ પોતાના વખાણ કરે તો આપણને ગમે, નથી ગમતું. તો હવે આપણે આગળ એ શીખીશું. બરાબર, ગુહ્યતમ જ્ઞાન પહેલા સમજી લે. પરમ ગુહ્યતમ જ્ઞાન, ભગવાનને જાણીને ભગવાનની ભક્તિ કરે, ભગવાન સાથે. આપણે જાણી લીધું આત્મા કોણ છે, પરમાત્મા કોણ છે. બરાબર, એટલું જાણવું પૂરતું નથી. આત્મ સાક્ષાત્કાર માટે આટલું જાણવું પૂરતું નથી. એના માટે આપણે ભગવાન કોણ જાણે છે, ભગવાન એ જાણ્યા પછી એ આપણે એની ઉપર વર્ક કરવાનું છે, એની ઉપર કામ કરવાનું છે. કે એ પછી આપણે જાણવાનું છે કે ભગવાન સાથે છે, આપણે એ જાણીશું શકીશું. એટલે આ 3 વસ્તુ આપણે સમજાવી દીધી. તો ભગવાન શા માટે હું જ ભગવાન છું? બરાબર, આપણને એમ કે તો આપણે આપણા ફ્રેન્ડ સર્કલ હોય ને આપણે બધા, બરાબર, અને એ એમ કે ના હું હરે કૃષ્ણ. માતાજી વોઇસ બહુ કપાય છે. માતાજી વોઇસ બહુ કટ થયા કરે. હા માતાજી, એવું હોય તો વિડીયો ઓફ કરી દો અને બીજા ડિવાઇસ થી ચાલુ કરી દો, તો એમાં ચાલુ કરી દો. સ્પોટલાઇટ આપી દો. ચાલુ કરી દો માતાજી. હરે
હરે કૃષ્ણ માતાજી, વોઇસ કપાય હા જ છે. હા, એક જ મિનિટ. હા, હરે કૃષ્ણ. હવે આવશે. આવી ગયો અવાજ માતાજી? બરાબર. હા આવે છે. હા હવે આવે છે. હા, તો જ્યારે હું એમ કહી રહી હતી કે 5-6 મિત્ર ભેગા થયા હોય, એમાં કોઈ એક મિત્ર એમ કે હું સર્વશ્રેષ્ઠ છું, તો બીજાના મનમાં શું થાય? જો નવાઈનું આવ્યો, ઈર્ષા થાય ને, થોડીક દ્વેષ થાય ને. કોઈ બી સામાન્ય વસ્તુ કરીએ તો બધાને થોડીક ઈર્ષા આવે. બરાબર. તો ભગવાન જ્યારે 7મા અધ્યાયમાં પોતાના વિશે સમજાવે છે, બરાબર, અને પોતાના વિશે એમ કે છે કે હું શ્રેષ્ઠ છું, અને એ સમજાવ્યા પછી 8મા અધ્યાયમાં અર્જુનજી ધડાધડ 8 પ્રશ્ન કરે છે. એટલે ભગવાન જ્યારે જોવે છે કોઈ વ્યક્તિને, જ્યારે આજે કોઈ વ્યક્તિ, તમે પોતે છો, તમે જ્યારે કોઈ વ્યક્તિ પાસે તમારા વખાણ કરો, અને એ તમારા વખાણ તમે કરો છો, અને સામેની વ્યક્તિને કોઈ એની પર પ્રભાવ પડતો નથી, ત્યારે એ સમજી જાય છે કે હા, આ જે કે છે એ સત્ય કે છે અને એ સાચું છે. બરાબર. જ્યારે કોઈ પોતાના વખાણ કરે અને સામેની વ્યક્તિ એમ સમજી જાય કે હા, આ વ્યક્તિ સાચી છે, તો તરત એ પોતે શું કરશે? એ જે વ્યક્તિ પોતાને શ્રેષ્ઠ કરતી હશે, આપણે સામાન્ય એક્ઝામ્પલ લઈએ કે એ પોતાને શ્રેષ્ઠ માનતી હશે, તો એ જે વ્યક્તિ એનો મિત્ર છે એ તરત એને શ્રેષ્ઠ માની લેશે ને, તો પછી એને ક્વેશ્ચન ટેક કરશે. બરાબર. કારણ કે એને માની લીધું કે હા, એ શ્રેષ્ઠ છે, અને પછી એ એના વિશે વધારે જાણવા પ્રયત્ન કરશે. તો અર્જુનજીને ભગવાને 7મા અધ્યાયમાં ખાલી સહેજ ઝલક બતાવી. ભગવાને પોતાના વિશે થોડુંક કીધું, વધારે નહીં. જેને કહેવાય ને કે એકદમ ઓછું ભગવાન જે 10મા અધ્યાયમાં કહેવાના છે એના કરતા 1% જેટલી વસ્તુ ભગવાન 7મા અધ્યાયમાં કીધી. અને એ ભગવાને ચેક કર્યું કે અર્જુનજી શું કરે છે. અને પછી ભગવાન આપણે 9મા અધ્યાયમાં કહે છે, અનસૂયવે, તું મારી ઈર્ષા કરતો નથી. આવું કેમ કહે છે ભગવાન? ભગવાને પહેલા એમનું ઐશ્વર્ય બતાવ્યું, અને 8મા અધ્યાયમાં અર્જુનજી ફટાફટ 8 પ્રશ્ન કરી દીધા. અને એ અધ્યાયમાં અર્જુનજી ભગવાનને શું કઈ સંબોધે છે? આપણે ગઈકાલે વાત થઈ હતી, પુરુષોત્તમ. હા. અને પહેલા જ્યારે 1 થી 7 અધ્યાય થઈ ગયા, ત્યાં સુધીમાં અર્જુનજીએ કયા કયા સંબોધન કર્યા હતા? મેં ગઈકાલે કીધું હતું. જો, 1:37 શ્લોક, 6.37, 28, 2.28, 2.40 અને 5.1 એ ભગવાનને શ્રી કૃષ્ણ કહીને સંબોધન કરે છે. સખા શ્રી કૃષ્ણ મિત્ર હા. એવું બધું. અને મિત્ર, પછી મિત્ર. અચ્યુત, હા, ગોવિંદ, જનાર્દન, કેશવ, ઋષિવંશી. બરાબર. તો આવા અલગ અલગ નામથી અધ્યાય 7 સુધીમાં અર્જુનજી છે એ ભગવાનને સંબોધન કરે છે. અને દરેક વખતે આપણે સમજીએ છીએ કે જ્યારે અર્જુનજી ભગવાનને જે કઈ શબ્દ કઈ સંબોધન કરે છે, જનાર્દન કહે છે, તો એ વખતે એમ સમજાવવા માંગે છે કે ભગવાન, તમે તો બધાનું પાલન પોષણ કરવા વાળા છો, તો મને શા માટે મને હિંસામાં પ્રવર્તો છો? એટલે દરેક વખતે અર્જુનજી ભગવાનને અલગ અલગ નામથી સંબોધન કરે છે. પણ પુરુષોત્તમ તરીકે અધ્યાય 8 ની અંદર પહેલા શ્લોકમાં અર્જુનજી કહે છે. એટલા માટે પછી 9મા અધ્યાયમાં ભગવાન કહે છે કે હવે તું મારી ઈર્ષા કરતો હતી, એના ઉપરથી ભગવાનને સાબિત થઈ ગયું. ભગવાન શા માટે છેક 9મા અધ્યાયમાં કહે છે, અનુસૂય, હવે તું મારી ઈર્ષા કરતો હતી, છેક 9મા અધ્યાયમાં કહે છે અર્જુનજીને. બાકી હે પરંતપ, હે કૌંતેય, બરાબર, આવું બધું કહે છે. એટલે આ વસ્તુ જે સમજી શકે કે જ્યારે ભગવાન એમ કહે છે કે હવે તું મારી ઈર્ષા કરતો હતી, એટલે હું તને ગુહ્યતમ જ્ઞાન આપીશ. ભગવાને ગુહ્યતમ જ્ઞાન આપ્યું કારણ કે ઈર્ષા કરતો હતી એ ભગવાનને એ આટલા 1 થી 7 અધ્યાય સુધીમાં ભગવાનને ખબર પડી ગઈ. ખાસ ક્યારે ખબર પડી? 8મા અધ્યાયમાં, કે એમને પુરુષોત્તમ ભગવાન કહીને સંબોધન કરે છે. અને ભગવાન પછી એ છે કે હવે તું મારી ઈર્ષા કરતો નથી. તો અર્જુનજી પહેલા પણ ઈર્ષા નતા કરતા. બરાબર. તો હવે આપણે શું સમજવાનું છે કે આનો અર્થ એમ થયો કે આપણે બધા જરૂરથી ભગવાનની ઈર્ષા કરતા આવ્યા છીએ, એટલા માટે આપણને જ્ઞાન પ્રાપ્ત થતું નથી. જ્યારે આપણે ભગવદ ગીતાનું જ્ઞાન લેવું હોય તો આપણે દરેક વ્યક્તિને કાંઈ પણ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ, દાખલા તરીકે કોઈને કોમ્પ્યુટરમાં પ્રવેશ કરવો હોય, કોમ્પ્યુટરનું જ્ઞાન લેવું હોય, તો એને ઇંગ્લિશ આવડવું જોઈએ. બરાબર છે. કંઈક ગમે તે જગ્યાએ પ્રવેશ મેળવવો હોય તો એને લાયકાત જોઈએ. બરાબર. કોઈ વ્યક્તિને 12 સાયન્સમાં એડમિશન લેવું હોય તો 11માં કે 10માં સાયન્સ હોવું જરૂરી છે. સેમ એવી રીતે આપણે કંઈ બી જ્ઞાન લેવું હોય તો લાયકાત જરૂરી છે, અને એની પ્રોસેસ, પદ્ધતિ છે એ પણ જરૂરી છે. તો ભગવાન આપણને આગળ અર્જુનજીને સમજાવી દીધું કે તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે. બરાબર. અને એટલા માટે હું તને જ્ઞાન આપું છું, એવું ભગવાને કીધું. પછી અહીંયા શું કીધું ભગવાને 9મા અધ્યાયમાં? કે તું મારી ઈર્ષા કરતો નથી.
એટલા માટે હવે ભગવાને એમને આપ્યું એકદમ ગુહ્યતમ જ્ઞાન. હવે ગુહ્યતમ જ્ઞાન આપ્યું, બરાબર, અને પછી છેલ્લા શ્લોકમાં ભગવાને કીધું કે તું તારું મન મને આપી દે. તો હવે અર્જુનજીને થાય છે કે ભગવાન તમને મન તો હું આપી દઉં, પણ આપણે કોઈ વ્યક્તિનું મનન ચિંતન કરવું હોય તો એના વિશે આપણને જ્ઞાન હોય તો આપણે એના વિશે વિચાર કરી શકીએ ને. મેં પહેલા 6-7મા અધ્યાયમાં આપણને એક એક્ઝામ્પલ આપ્યું હતું પેલું ચાવીનું, બરાબર, કે જ્યારે બાળક સ્કૂલથી ઘરે આવે છે અને ઘરે આવીને એ ટેબલ ઉપર ચાવી જોવે છે, બરાબર, તો ચાવી જોઈને એને ખબર પડે છે કે હા ડેડી આવી ગયા, બરાબર. એ ચાવી છે કે ગાડીની હોય કે સ્કૂટરની હોય, તો એ ચાવી જોઈને બાળકને, એ નાના બાળકને એમ થઈ જાય છે કે ના મારા પિતા ઘરે આવી ગયા, બરાબર. તો એવી રીતે આપણને કોઈ વ્યક્તિનું ચિંતન કરવું હોય તો કંઈક એની આપણને એનું કંઈક આપણે કંઈક માધ્યમ જોઈએ કે જેના દ્વારા આપણે એ વ્યક્તિને યાદ કરી શકીએ. એટલા માટે અર્જુનજીને મનમાં પ્રશ્ન થાય છે કે ભગવાન તમારા વિશે વધારે બતાવો, બરાબર, કે જેથી કરીને હું એ યાદ કરીને તમને યાદ કરી શકું. જે તમે કહેશો એ વસ્તુ હું યાદ કરીને પછી હું તમને યાદ કરી શકીશ. એટલા માટે અર્જુનજી છે હવે આ અધ્યાય છે એમના માટે ચાલુ થયો છે. એને આપણે વિભૂતિ યોગ કહીએ છીએ. હવે પરમેશ્વરનું ઐશ્વર્ય, તો આપણે ભગવાનની વ્યાખ્યા જે પરાશર મુનિ કરી હતી એ પણ શીખી ગયા. તો કોઈ કહી શકશે ભગવાનની વ્યાખ્યા કરી હતી, ભગવાનના કયા કયા 6 ઐશ્વર્ય છે? હરે કૃષ્ણ માતાજી. યસ યસ અમિત કૃષ્ણ પ્રભુજી. માતાજી, ભગવાનનો અર્થ છે ભગ એટલે ઐશ્વર્ય અને વાન એટલે ધરાવવું. એમના 6 ઐશ્વર્ય છે શક્તિ, યશ, ઐશ્વર્ય, જ્ઞાન, સૌંદર્ય અને ત્યાગ. ને આ 6 ઐશ્વર્ય છે. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ કૃષ્ણ, ખૂબ ખૂબ સરસ. સંપૂર્ણ માત્રામાં જેની પાસે આ બધું હોય આપણે ડિટેલમાં ચર્ચા કરી ગયા. તો એ જે 6 ઐશ્વર્ય છે, બરાબર, એની અંદર ઐશ્વર્ય પણ આવી જાય છે. એ 6 ઐશ્વર્ય અંદર ઐશ્વર્ય છે શક્તિ, સુંદરતા, યશ, ત્યાગ, જ્ઞાન અને ઐશ્વર્ય. આ 6 છે એ ઐશ્વર્ય જ છે, બરાબર. અને છતાંય તે અંદર ઐશ્વર્ય ભગવાને મૂકેલું છે. તો ઐશ્વર્યનું કેટલું બધું મહત્વ છે એ આપણે આ અધ્યાયમાંથી શીખી શકીશું કે ભગવાન આપણને જે જ્ઞાન આપ્યું, બરાબર, એ જ્ઞાન એમ કે છે, ભગવાને પહેલા એમ કીધું કે હું તને ગુહ્ય જ્ઞાન આપ્યું, ગુહ્યતર જ્ઞાન આપ્યું અને ગુહ્યતમ જ્ઞાન આપ્યું, બરાબર. તો ભગવાન હવે આ અધ્યાયમાં પહેલા શ્લોકમાં કહી રહ્યા છે, આપણે આ અધ્યાયને આપણે 4 પાર્ટમાં વહેંચેલા છે, બરાબર. એ આપણે પાઠ પ્રમાણે આપણે શીખીશું કે 10.1 થી 7માં ભગવાન છે, બરાબર, એ બધાના સ્તોત્ર છે એ આપણે સમજીશું. પછી સમજીશું આપણે કે શુદ્ધ ભક્તિ, બરાબર, ભગવદ ગીતાનો આખો સાર છે. ચતુશ્લોકી ગીતા, જે આપણે 108 શ્લોક મેઇન છે એના પણ મેઇન છે ચતુશ્લોકી ગીતા, એ આપણે આજે સમજીશું. પછી 10.12 થી 18 સુધી ભગવાન છે, અર્જુનજી છે એ ભગવાનનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે. અને 19 થી 42માં ભગવાનના વિભૂતિનું આપણે વર્ણન કરીશું. તો હવે પહેલા શ્લોકની અંદર શ્રી ભગવાન ઉવાચ, ભગવાન હવે કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થી એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. હવે આપણે એવું થાય ને કે ભગવાને પહેલા કીધું ગુહ્ય, ગુહ્યતર, ગુહ્યતમ, આટલા બધા ગુહ્ય જ્ઞાન તો આપી દીધા, તો એનાથી શ્રેષ્ઠ શું હોઈ શકે? તો આપણે અહીંયા એ સમજવાનું છે કે ભગવાન જ્યારે એમ કહેતા હોય કે આટલા બધા ગુહ્ય જ્ઞાન આપ્યા પછી એ જ્ઞાનથી પણ શ્રેષ્ઠ એવું જ્ઞાન પણ છે જે ભગવાન હવે પોતે બતાવી રહ્યા છે. તો પછી આપણને જરૂરથી એવી ઈચ્છા થવી જોઈએ કે એવું જ્ઞાન જે ભગવાને આપણને આપી દીધું, તો પછી એનાથી શ્રેષ્ઠ જ્ઞાન એવું તો શું હશે કે જે આપણને ભગવાન હવે બતાવી રહ્યા છે, બરાબર. એટલા માટે હવે ભગવાન કહે છે કે હજી તું વધારે સાંભળ. અર્જુનજી સાંભળે જ છે, છતાં પણ ભગવાન વારંવાર કહી રહ્યા છે, હવે તું ધ્યાનથી સાંભળ. તું સાંભળે છે પણ હવે તું ધ્યાનથી સાંભળ, એવું હજી ભગવાન કહી રહ્યા છે. તો ભગવાન શું કહે છે, મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય ન તો દેવગણ જાણે છે કે ન તો મહર્ષિઓ જાણે છે. આપણે ગોલોકા ચાર્ટમાં જોઈ ગયા 14 લોકની અંદર જે પૃથ્વી લોક છે, ભૂલ લોક છે, બરાબર, એ 7મા નંબર ઉપર છે. એની ઉપર ભુવર લોક છે, પછી સ્વર્ગ લોક છે, બરાબર. સ્વર્ગ લોકની ઉપર મહર લોક છે, જન લોક છે, અને પછી ઉપર છે તપોલોક છે. તો આ જે મહર્ષિનો લોક છે, બરાબર, જન લોકની ઉપર જે મહર્ષિનો લોક છે એ સ્વર્ગના દેવો કરતા પણ એનું લોક ઉપર છે. એ આપણે ગોલોક ચાર્ટમાં પાછા એકવાર સમજીશું.
તો મહર્ષિઓનો લોક છે એ દેવો કરતા ઉપર છે. તો દેવો તો નથી જાણી શકતા, પણ મહર્ષિઓ પણ જાણી શકતા નથી એવું ભગવાન કહે છે. તો જો દેવો અને મહર્ષિઓ જો ન જાણી શકતા હોય તો પછી આપણા જેવા વ્યક્તિને જો જાણવું હોય તો કેટલી બધી લાયકાત જોઈએ. તો ભગવાન એટલે આગળ શ્લોકમાં પાછું બતાવ્યું અર્જુનજીને કે તું મારો પ્રિય સખા છે. આ શ્લોકની અંદર ભગવાન એક શબ્દ વાપરે છે, પ્રિય માણાય. એ તો અહમ પ્રિય માણાય, તું મારો પ્રિય સખા છે. એટલા માટે ભગવાન એમ કહે છે કે હવે આ જ્ઞાન છે જે દેવ જાણતા નથી, મહર્ષિ જાણતા નથી, છતાં પણ ભગવાન જે આગલા શ્લોકમાં કહે છે કે તું મારો પ્રિય મિત્ર છે, એટલે તું આ જ્ઞાનને સમજી શકીશ. તો એટલા માટે આપણે પણ જો આ જ્ઞાનને સમજવું હોય તો આપણે પણ ભગવાનના પ્રિય ભક્ત બનવું પડે. તો જ આપણે ભગવાન જે કહે છે એ આપણે સમજી શકીએ. બાકી હંમેશા કહું છું કે ભગવદ્ ગીતાનું જ્ઞાન એટલું બધું વિશાળ સમુદ્ર જેવું છે, કારણ કે બધા સાહિત્યનો સાર છે. બધા વૈદિક સાહિત્યનો જે ટૂંકમાં જે સાર હોય એ સારની ખરેખર બધા શું કરતા હોય કે દાખલા તરીકે કોઈ એક ક્વેશ્ચન હોય, કોઈને એક ક્વેશ્ચન કે પ્રશ્ન સમજવો હોય તો એ જે ટૂંકમાં હોય તો પછી વિસ્તારથી કોક સમજાવે, બરાબર, તો સમજમાં આવે. બરાબર ને? આપણે કોઈ વસ્તુ સમજવી હોય તો ટૂંકમાં જે કોઈ કે એ કદાચ સમજણ ના પડે તો શું કરવું પડે? એને વિસ્તારથી સમજવું પડે. હવે અહીંયા આપણે ઊંધું થયું છે. જે વિસ્તારપૂર્વક સમજાવવામાં આવેલું છે એને ટૂંકમાં વર્ણન કર્યું છે. સમજી શકાય છે ને કે જે વેદ, સાહિત્ય, શ્રુતિ, પુરાણ, ઉપનિષદ આ બધું જે છે એ બધા વૈદિક સાહિત્યનો જો જે સાર હોય એ ટૂંકમાં હોય તો એને સમજવું કેટલું બધું અઘરું પડે. એટલા માટે એમ કહેવામાં આવે છે કે ભગવદ્ ગીતાના એક એક શ્લોકની અંદર એક વીક સુધી આખું અઠવાડિયું જાય એટલી ચર્ચા થઈ શકે છે. અથવા તો ભગવદ્ ગીતાનો એક શ્લોક છે એ એક શ્લોકના કોઈ એક વ્યક્તિ એક રીતે સમજે છે, બીજી વ્યક્તિ બીજી રીતે સમજે છે. બધા જે લોકો છે એ ભગવદ્ ગીતાને સંપૂર્ણપણે સમજી શકતા નથી. એટલા માટે જ કહી રહ્યું છું કે જે વૈદિક સાહિત્ય છે, સંપૂર્ણ સાહિત્ય છે, એ સાહિત્યનો સાર છે. એટલે એ દેવો પણ સમજી શકતા નથી કે મહર્ષિ પણ સમજી શકતા નથી. એટલા માટે આ જ્ઞાન છે આપણે સમજવું હોય તો આપણે પણ બહુ જ એકદમ કહેવાય ને કે અનન્ય ભક્ત બનવું પડે. અને ભગવાન શું કહે છે? મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળના સ્વામી તરીકે જાણી શકે છે. ભગવાન પાછા કહે છે, કોણ જાણશે? ભગવાન વારંવાર પોતાનું ઐશ્વર્ય બતાવતા પહેલા કઈ વ્યક્તિ ભગવાનનું ઐશ્વર્યને સમજી શકશે, કઈ વ્યક્તિ ભગવાનને જાણી શકશે એ વિશે કહી રહ્યા છે કે કોણ જાણશે. તો પહેલા શ્લોકમાં કીધું, શું કીધું? પ્રિય માણાય, એ સમજી શકશે. પછી કોણ નહીં સમજી શકે? તો કે દેવ પણ સમજી શકતા નથી, ઋષિઓ પણ સમજી શકતા નથી. તો અહીંયા ભગવાન એમ કહે છે કે મને અજન્મા કોણ સમજશે? બધા એવું જ માને છે કે ભગવાને જન્મ લીધો હતો અને ભગવાન મૃત્યુ પામી ગયા. બરાબર છે? જે લોકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી, જેણે આ શ્લોકો વાંચ્યા નથી, એ લોકો શું સમજે છે કે ભગવાન છે એ પણ બીજા મનુષ્યની જેમ ભગવાન અવતાર લે છે, ભગવાનની જ માયા છે એ પ્રભાવિત કરે છે, અને ભગવાન પોતે શરીરનો ત્યાગ કરે છે, અથવા તો ભગવાનનું પણ મૃત્યુ થાય છે. તો ભગવાન એમ કહે છે, આગળ પણ ભગવાને કીધું કે હું અજ છું, અહીંયા પણ ભગવાન એમ કહે છે કે હું અજન્મા છું, અનાદિ છું, કે જેનો કોઈ આદિ કે અંત નથી, એને અનાદિ કહેવાય. પછી સર્વલોક મહેશ્વરમ, એમાં આપણને ભગવાને ભોક્તારામ યજ્ઞ તપસામાં પણ કીધું હતું, ભોક્તારામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. પાછા ફરીથી ભગવાન કહે છે, ભગવાન એક ને એક વસ્તુ આપણને ભગવદ્ ગીતામાં વારંવાર જયારે કહે તો આપણે સમજવું જોઈએ કે ભગવાન વારંવાર એક ને એક વસ્તુ શા માટે કહે છે? કારણ કે આપણે હજી માની શકતા નથી કે ભગવાન સર્વલોક મહેશ્વરમ છે, એ આપણા મનમાં હજી ઉતરતું નથી. એટલા માટે ભગવાન છે વારંવાર કહી રહ્યા છે કે હું સર્વ ગ્રહ મંડળોના સ્વામી છું. ભગવાને 7મા અધ્યાયમાં કીધું હતું ને, મયા તત્મિદમ સર્વમ જગત અવ્યક્ત મૂર્તિના, આ જગત છે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે અને હું જ છે. બરાબર? હું છું. આ જ સર્વગ્રહ છે એ મારામાં, જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલો હોય છે, એમાં દોરો દેખાતો નથી, એવી રીતે હું સર્વગ્રહ છે એ મારા આધારે છે, પણ હું દેખાતો નથી. એટલે ભગવાન ક્યાંય દેખાતા નથી તો એનો અર્થ એમ નથી કે ભગવાન નથી. જે લોકો આ સમજે છે ને એ લોકો જ ભગવાનને જાણી શકશે. તો એ કોણ છે? તો કે એ છે જે મોહ રહિત છે અને સમસ્ત પાપોથી મુક્ત છે.
તો આની ઉપરથી આપણે ક્યારે સમજી શકીએ કે આપણે પાપથી મુક્ત છીએ? જો આપણે પણ સમજી શકતા હોઈએ કે ભગવાન સર્વલોક મહેશ્વરમ છે, ભગવાન અજન્મા છે, ભગવાન અનાદિ છે, જો આપણે આવું સ્વીકાર કરી શકતા હોય, સંશય રહિત થઈને, કોઈ પણ શંકા રહિત થઈને જો આપણે પણ સ્વીકાર કરી લઈએ, અથવા તો આપણે મનમાં એ દ્રઢ વિશ્વાસ હોય, તો જ આપણે પણ ભગવાનને સમજી શકીએ. તો આ ચિત્રની અંદર શું બતાવે છે કે જ્યારે ભગવાન છે એ જન્મ લે છે, તો એ જન્મ લેતા પહેલા જે લોકો કૃષ્ણ બુક ભાગવત કથા વાંચ્યા છે એ લોકોને ખબર છે કે દેવકી માતાના ગર્ભમાં જ્યારે ભગવાન હતા એ વખતે બધા દેવી દેવતાઓ રોજ આવતા હતા, ક્યારે ભગવાન જન્મ લે, ક્યારે ભગવાન જન્મ લે. બધા દેવી દેવતાઓ રોજ આવતા હતા, રોજ ભગવાનને દર્શન કરવા માટે, કે ભગવાનના આગમનની રાહ જોતા હતા. બધા દેવી દેવતાઓ, આ બધા જ દેવી દેવતાઓ છે, આ ભગવાનના આગમનની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આવે. બધા દેવી દેવતાઓ ભગવાનના બાળ સ્વરૂપ જોવાની રાહ જોતા હતા, અને ભગવાન આવે છે. હવે આપણે આગળ શ્લોકમાં કીધું કે બધા મહર્ષિ પણ સમજી શકતા નથી, કોઈ દેવો પણ સમજી શકતા નથી. તો આપણે બધા છે, મેં આગળ વાત કરી હતી કે આપણે બધા 7 ઋષિના સંતાનો છીએ. તો અહીંયા આપણને સમજવામાં આવશે કે આપણે કોના કોના સંતાનો છીએ. જે લોકોને, ઘણા લોકો કહેતા હોય છે કે અમને અમારું ગોત્ર ખબર નથી હોતી ને, બધા લોકોને પોતાનું ગોત્ર ખબર હોતી નથી. તો એ લોકો કોના સંતાન છે એ આપણે આ શ્લોકમાં જાણી શકીશું. તો 7 ઋષિઓ અને 4 કુમારો કોણ છે, કોઈને ખબર છે? હરે કૃષ્ણ. અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભારદ્વાજ હરી બોલ એ આ માતાજી. સપ્તર્ષિઓ છે. અને હા. 4 કુમારોમાં સનક કુમાર, સનાતન કુમાર, સનંદન કુમાર અને સનત કુમાર. સનત કુમાર. હમ. જો અત્યારે આ માતાજી છે, બરાબર, શશી માતાજી. તો હવે અત્યારે આપણે બાળકો છે, આપણા બાળકોને આપણે જે લોકો આધ્યાત્મિકમાં પડેલા નથી, બરાબર, આધ્યાત્મિક પ્રવૃત્તિ કરતા નથી, તો એના બાળકો કોલેજમાં તમે જશો, બરાબર, કોલેજની ક્યાં વાત કરીએ આપણે, તમે સામાન્ય રીતે તમે તમારા ઘરમાં કોઈ મહેમાન આવે અને તમે એને પૂછો તો એ લોકોને ખબર હોતી નથી કે ભગવાન કૃષ્ણ છે, એ ભગવાન કૃષ્ણ છે એ ભગવાન કૃષ્ણ છે એના માતા પિતાનું નામ શું હતું, ભગવાન કૃષ્ણના કેટલા માતા પિતા હતા, બરાબર, એ પણ ખબર હોતી નથી. એમના પાલક માતા પિતા કોણ, એમના જન્મદાત્રી કોણ, એ ખબર હોતી નથી. આટલું બધું અજ્ઞાન આપણા અત્યારે પ્રવર્તે છે. તો આ 7 ઋષિના નામ એ કોને આવડ્યા? અત્યારે કયા અત્યારે જગતની અંદર કોને ખબર છે કે આપણે બધા ઋષિઓના અવતાર છીએ? આપણને શું શીખવામાં આવ્યું છે? આપણને આવું શીખવાડ્યું છે કે ઋષિના સંતાન છે આપણે? સ્કૂલમાં આપણને શું શીખવાડતા હતા? આવું ક્યારે શીખવાડ્યું છે સ્કૂલમાં કે ઋષિના સંતાન છે? આપણે સ્કૂલમાં શું શીખવાડ્યું છે? આપણી જીવની ઉત્પત્તિ કેવી રીતે થઈ છે એવું શું સમજાવે છે આપણને સ્કૂલમાં? કોઈ કહી શકે છે? આપણે બધા સ્કૂલમાં ભણ્યા છીએ, બરાબર ને? ડાર્વિનનો ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, ઉત્ક્રાંતિવાદ, વાનરમાંથી માણસ થયો છે એટલી એ એવું સમજાવવામાં સમજાવે છે. હા, પછી હજી બીજું અત્યારે હજી એક બીજી થિયરી આવી છે બહાર, કે આ સૃષ્ટિ કેવી રીતે ઉત્પન્ન થઈ, એની થિયરી હજી એક વૈજ્ઞાનિકોએ બહાર પાડી છે. ખબર હશે આપણે વાંદરામાંથી બનેલા છીએ. મોટો ભડાકો છે હા. ને, ભડાકામાંથી બધા માણસ એવી રીતે. હા, તો અત્યારે એક બિગ બેંગ થિયરી બહાર છે, બરાબર. એમાં એવું કે છે કે એક મોટો બ્લાસ્ટ થયો અને પછી સર્જન થયું. હવે બ્લાસ્ટ થવાથી સર્જન થઈ શકે નહીં ને એવું નાનો છોકરો સમજી જાય કે ઈ જયારે કોઈ બોમ્બ ફોડે ને, નાનો કોઈ બોમ્બ ફોડે તો બોમ્બના ચીથરા ઉડી જાય, આજુબાજુનું બધું ઉડી જાય. બોમ્બ તો ઉડી જાય, આજુબાજુનું બધું ઉડી જાય. ક્યારે એમાંથી કઈ નવું સર્જન થઈ શકે નહીં. ક્યારે કોઈ ધડાકો થાય એમાંથી સર્જન ન થાય, વિસર્જન જ થાય હંમેશા. પણ એ લોકો એવું કે છે કે આવી થિયરી આપે છે. પછી હું જયારે ભણતી હતી સ્કૂલમાં, બરાબર, ત્યારે શું કહેતા હતા કે પેલા એક કોષી જીવ થયો, પછી બહુકોષી થયો, બરાબર, આવું અમને સમજાવતા હતા. જયારે હું સ્કૂલમાં ભણતી હતી એ વખતે અમને આવું સમજાવવામાં આવતું હતું, બરાબર. પછી એક આવો જીવ થયો, પછી આવો જીવ થયો, પછી સરીસૃપ થયા, પછી સસ્તન થયા, બરાબર. આવું કઈ છે જ નહીં, આવું કોઈ દિવસ બની શકે અમીબા, નહીં. માતાજી, અમીબા. હા, અમીબા હતું, બરાબર. અમીબા પેલા એક કોષી હતો, આ અમીબા, અને પછી બહુકોષી થયા. એક કોષી જીવ હતો, એક કોષીના પછી પાર્ટ બની ગયા, એક કોષમાંથી 2 કોષ થયા, 2 ના 4 કોષ થયા, બરાબર. આવી થિયરી અમને સમજાવવામાં આવતી હતી કે આવી રીતે જીવની ઉત્પત્તિ આમ થઈ છે. હવે ક્યારેય એવું બને નહીં કે જે વાંદરો હોય એ માણસને જન્મ આપે અને માણસ હોય વાંદરાને જન્મ આપે. આવું કોઈ દિવસ બને નહીં, બરાબર. કોઈ સાપ હોય એને સાપના
સાપ હોય એના સાપને જ જન્મ આપી શકે, ઉંદર હોય ઉંદરને જન્મ આપી શકે. એવું કોઈ દિવસ બને કે ઉંદરમાંથી પછી આમ થોડોક દેડકો થાય ને દેડકામાં થોડોક અજગર થાય ને સાપ થાય, એવું કોઈ દી બને ખરું? ક્યારેય આવું ન બને. પણ આપણને એટલે કે જે લોકોને ખબર નથી, જે લોકોને શાસ્ત્રનું જ્ઞાન નથી, એ લોકો આવું બધું બોલતા હોય છે. શાસ્ત્રની અંદર આપણે પહેલા પણ વાત થઈ ગઈ, શાસ્ત્રની અંદર જીવ કઈ રીતે પ્રવેશે છે એ શુદ્ધિનું જ્ઞાન છે. જીવ છે એ જીવ માતાના ગર્ભમાં પ્રવેશે છે, એ કઈ રીતે જીવ ગર્ભમાં આવે છે એ શુદ્ધિનું જ્ઞાન આપેલું છે. જ્યારે સાયન્સ એવું માને છે કે માતાના ગર્ભમાં જે ધબકારા સંભળાય ત્યારે જીવ આવે. સાયન્સ એવું માને છે કે જ્યારે 3 મહિનાનું થાય અથવા તો જે એનો જે વીક કે છે બરાબર, કે 12 વીક થાય અથવા તો 11 વીકમાં કે કોઈને 10.5 વીકની અંદર ધબકારા સંભળાઈ જાય છે બરાબર. તો એ જે ધબકારા સંભળાય ને ત્યારે જ એમ કે એનો બાળકની અંદર જીવની ઉત્પન્ન થાય છે. તો જો જ્યાં સુધી આપણે કોમન થિંક કરીએ કે કોઈ વસ્તુ, કોઈ બીજ છે, કોઈ આપણે જમીનમાં વાવીએ છીએ, એ મોટું ક્યારે થાય કે જ્યારે એનામાં જીવ હોય. કોઈ પણ વસ્તુ વિકાસ ક્યારે પામે બરાબર, એ વિકાસ ત્યારે જ પામે કે જ્યારે એનામાં જીવ છે. એના વગર વિકાસ પામતું નથી. તો એ જો ગર્ભની અંદર જે બાળક છે, જે શિશુ છે, એ 3 મહિના સુધી વિકાસ પામી ગયું, એ જ્યારે એનું ગર્ભની અંદર જ્યારે એનું પ્રસ્થાપિત થાય છે એ વખતથી એ છે મોટું થાય છે. તો એનો અર્થ થયો કે પ્રસ્થાપિત થયો એ પહેલા જીવ હતો. એ સમજી શકાય ને કે એ જ્યારે એ જીવ છે માતાના ગર્ભમાં આવ્યો એ પહેલા આત્મા આવી જાય છે એનામાં. જો એ જીવ આવી ગયેલો હોય તો જ એ મોટો થાય, બાકી મોટું થઈ શકે નહીં. આ આપણા શાસ્ત્રની અંદર આપણને સમજાવવામાં આવ્યું છે. અને આ શાસ્ત્ર સાચા છે અને એ શાસ્ત્ર છે એ પુરાવા સાથે આપણને આપે છે. એટલે જે શબ્દ પ્રમાણ છે શા માટે આપણે સાચું માનવું જોઈએ એ આપણે આગળ શીખી ગયા. તો શાસ્ત્ર છે એ શાસ્ત્રમાં જે આપણને બતાવે છે બરાબર, સાધુ, શાસ્ત્ર અને ગુરુ, આ ત્રણેય જણા એક જ વસ્તુ હંમેશા કહે છે. જે સાધુ કહેતા હશે ને એ જ ગુરુ કહેતા હશે અને એ જ શાસ્ત્રમાં લખેલું હશે. તો સાધુ, શાસ્ત્ર અને ગુરુ આના શરણે હંમેશા જવું જોઈએ. જ્યાં સુધી આપણે આ ત્રણના શરણે જતા નથી ત્યાં સુધી આપણે અજ્ઞાની છીએ, અજ્ઞાની રહેશું અને અજ્ઞાની રહેવાનું. એટલા માટે સાધુ, શાસ્ત્ર અને ગુરુ એનું ખૂબ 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 મહત્વ છે બરાબર. આ આપણે જોઈ ગયા 4 કુમારો. હવે અહીંયા ભગવાન આપણને કહે છે જો કે સપ્તર્ષિઓ, તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ, માનવ જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે. હવે આપણા આ સ્ટોરી પછી મત્સ્ય અવતારને લેશું આપણે કે કઈ રીતે ભગવાને મત્સ્ય અવતાર લીધો હતો અને બધાને બચાવ્યા હતા. તો આપણે બધા છીએ એ બધા 7 ઋષિઓ, અથવા તો જો જે લોકો ગોત્ર નથી ને એ લોકો કાં તો 4 મહર્ષિઓના અને 14 મનુના સંતાનો છે. આપણે બધા આ સિવાય કોઈના સંતાનો નથી. માણસ છે એ માણસનું જ સંતાન છે. માણસ આપણે જસ્ટ વિચાર કરી લઈએ કે આજે આપણો જન્મ થયો છે, આપણા દાદા છે, આપણા પિતા છે, તો એમના પિતા હતા, એમના પિતા હતા, પિતા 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 હશે જ ને. કે એવું હશે કે આપણા પિતાના પિતા પિતા વાંદરા હશે અને એમાંથી માણસ થઈ ગયા હશે? એવું તો હશે જ નહીં ને. ઇટ ઇઝ ઇમ્પોસિબલ. એવું શક્ય જ નથી. જો કોઈ એમ કહેતું હોય કે વાંદરામાંથી માણસ બન્યા છે તો અત્યારે કોઈ એક એ પ્રોસેસ, જો કોઈ પ્રોસેસ ચાલતી હોય તો ચાલતી જ રહેવી જોઈએ ને. કે કોઈ એમ પહેલાના જે સાયન્ટિસ્ટો એમ કહેતા હતા કે વાંદરામાંથી માણસ થયા છે બરાબર. અને ઘણા લોકો તો હજી મને એ ખબર છે કે માણસને આંતરપૂછ છે. એટલે કે આપણે વાંદરા હતા ને કે પહેલા આપણે પૂંછડી હતી અને પછી નાશ પામી ગઈ, એવું પણ ઘણા કહેતા હોય છે. આપણે પણ આંતરપૂછ છે, આવું પણ મેં સાંભળેલું છે. તો જો એવું હોય અથવા તો કોઈ વસ્તુ ચાલતી હોય, દાખલા તરીકે કોઈ એક કૂતરી છે તો એના બાળકને જન્મ આપે છે તો એ ચાલતું જ રહે છે ને. કે કોઈ બી પ્રોસેસ હોય કે બંધ થોડી થઈ જાય. તો જ્યારે કોઈ વાંદરામાંથી માણસ બનતો હોય તો આજે પણ બનતો રહેવો જોઈએ, કોક તો બનતો હોવો જોઈએ ને. આપણે તો ક્યારેય મેં કે તમે ક્યારેક કઈ સાંભળ્યું તો છે નહીં. તો ભગવાન અહીંયા સ્પષ્ટ કહી રહ્યા છે, મહર્ષયઃ સપ્ત પૂર્વે ચત્વારો મનવસ્તથા. ભગવાન એમ કહે છે 7 મહર્ષિ, 7 સપ્તર્ષિ, 4 મહર્ષિ અને 14 મનુઓ, આ બધા મારા મનથી ઉત્પન્ન થયા છે. અને મદભવા માનસા જાતા યેશામ લોક ઈમાહ પ્રજાહ, એટલે કે આ બધી પ્રજા છે એમાંથી આ સર્વ જીવો છે તેમનામાંથી આવ્યા છે. તો આ આપણો ભગવદ ગીતાનું જે જ્ઞાન છે, આપણે એમ કહી રહ્યા છે
સર્વ વૈદિક શાસ્ત્રો છે એનો સાર છે. તો આ વસ્તુ કેમ ખોટી હોઈ શકે? આપણે શા માટે આવું ન માની શકાય કે આપણે બધા છીએ એ આપણે બધા મનુષ્યના જ અવતારો છીએ, અને આપણે બધા એમ કરતા કરતા ધીમે ધીમે આપણે ક્યાંથી આવ્યા છીએ? ભગવાનમાંથી જ આવ્યા છીએ, અને આપણે બધા ભગવાનના જ અંશ છીએ. આગળ આપણે આવશે મમે વાંસો જીવ લોકે જીવભૂત સનાતન. આપણે બધા, ભગવાન એમ કે છે આ બધા જ જીવ મારા અંશ છે. તો આ શ્લોક ઉપર આપણે થોડુંક ધ્યાન આપીને સમજવાની કોશિશ કરવી જોઈએ કે આપણે બધા ભગવાનના સંતાનો છીએ, અને આ બધા ઋષિઓ છે એ બધા ભગવાન એમ કે છે મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે, અને આપણે બધા એમનામાંથી ઉત્પન્ન થયેલા છીએ. જો કોઈ ભગવાનનો પવિત્ર નામનો જપ કરી શકે તો પછી ભગવાનનો મહિમા જાણવાની શું જરૂર છે? હવે ઘણા લોકોને એમ થાય ને, ભગવાન તો જો ને પોતાના વખાણ કરી રાખે છે. ઘણા એવું કે છે 10મો અધ્યાય વાંચે ને તો ભગવાન શું છે કે ભગવાન પોતાના વખાણ કરી રાખે છે. તો શા માટે જરૂર છે કે આપણે તો ઘણા લોકો એમ કહે છે કે હા, અમે ખબર છે કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન છે, અને એમનો નામનો જપ કરીએ છીએ, બરાબર. હવે એમનો મહિમા જાણવાની શું જરૂર છે? કોઈ કહી શકશે? એમનો મહિમા જાણીને એમની પ્રત્યે આપણને આકર્ષણ ને પ્રેમ થાય, અને ભક્તિ દ્રઢ બને. અનન્ય ભક્તિમાં આપણે સંલગ્ન થઈ શકીએ. આગળ જે અર્જુનજીએ કીધું ને, ભગવાન તમારું ચિંતન કેવી રીતે કરી શકું? તો ભગવાન એટલા માટે કહે છે કે જો ભગવાન વિશે આપણે જાણતા હશું, બરાબર, તો આપણને વધારે ને વધારે એમની યાદ આવશે. જ્યારે આપણે ભગવાન એમ કહેશે કે હું આ વસ્તુમાં હું છું, આ વસ્તુમાં હું છું, આ વસ્તુમાં હું છું, તો આપણે જ્યારે એ વસ્તુ જોઈએ તો આપણને ભગવાન યાદ આવવા જોઈએ કે હા, આ બધું છે મારા ભગવાનની, આ બધું મારા ભગવાનની વિભૂતિ છે, મારા ભગવાનનું ઐશ્વર્ય છે. એટલા માટે આપણો વિશ્વાસ છે એ એકદમ દ્રઢ બને. આપણી શ્રદ્ધા દ્રઢ ન બને તો આગળ કોઈ સ્ટેપ થઈ શકે નહીં. જે ભક્તિના 9 પગથિયા છે, 9 સ્ટેપ છે, એની અંદર આ શ્રદ્ધા છે એ ખૂબ ખૂબ વિશ્વાસ છે ને, કે વિશ્વાસ સોઈ ન જાગ્યો. જ્યાં સુધી વિશ્વાસ ન હોય ત્યાં સુધી આગળ કંઈ થઈ શકે નહીં. એટલા માટે શ્રદ્ધા અને વિશ્વાસ આપણી દ્રઢ બને, એટલા માટે ભગવાન છે કહી રહ્યા છે. તો ભગવાન એમ કહે છે કે જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગના વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે ને, તે જ મારી ભક્તિમાં, અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આમાં લેશ માત્ર શંકા નથી. જ્યાં સુધી વિશ્વાસ ન આવે ને ત્યાં સુધી આપણે કંઈ જ કરતા કંઈ કરી શકીએ નહીં. તો ભગવાનની અનન્ય ભક્તિ કરવી હોય, અહીંયા ભગવાન હવે કે છે અનન્યની સો અવિકલ્પેન. ભગવાન અહીં કે છે કોઈ વિકલ્પ નહીં. એતામ વિભૂતિમ યોગમ ચ મમ યો વેતિ તત્વતઃ સો અવિકલ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. ભગવાન એમ કે છે કે જ્યાં સુધી આપણને ભગવાનની અવિકલ્પના, એટલે કે ભગવાન સિવાય કોઈ બીજો વિકલ્પ જ ન હોવો જોઈએ, આવી ભક્તિ આપણે કરી શકીએ ને, તો જ આ વિશ્વાસ આપણને થાય કે ના, ભગવાન ફક્ત શ્રી કૃષ્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. આવી શ્રદ્ધા એકદમ દ્રઢ થાય ને તો જ આપણે ભક્તિ કરી શકીએ, બાકી કરી શકીએ નહીં. બહુ જરૂરી છે કે આપણામાં મનમાં અવિશ્વાસ ન આવે, એ બહુ જરૂરી છે. તો આ ચિત્ર કોઈને ખ્યાલ છે કેવું છે? ચિત્ર કે ભગવાન છે પહેલી વખત હા, યસ માતાજી, બોલો બોલો. મથુરામાં છે. યસ, પહેલી વાર જ્યારે પહેલી જ વખત મથુરામાં પ્રવેશ કરે છે ને કૃષ્ણ બલરામ, એનું આ ચિત્ર છે. તો મથુરાના વાસીઓ કંસના ત્રાસથી એટલા ત્રાસી ગયા હતા, બરાબર, કે એમને ખબર હતી કે કંસ કેટલો બળવાન છે, શક્તિવાન છે, અને ભગવાન ફક્ત એક બાળક છે, એ બાળક પોતે પોતાનો ઉદ્ધાર કરી શકશે એવી એમને પૂરેપૂરી ખાતરી હતી. એ લોકોને ખબર હતી કે ભગવાન છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને એટલા માટે જ્યારે ભગવાન પહેલી વાર મથુરામાં પ્રવેશ કરે છે ત્યારે એ વખતે એ લોકો જે એટલા બધા, જેને કહેવાય કે આનંદ વિભોર થઈ જાય છે કે પોતાના 7 કામ પડતા મૂકીને, એમ કહેવાય ને કે બધા કામ પડતા મૂકીને ભગવાનનું સ્વાગત કરવા માટે એ આ પ્રવેશ દ્વાર છે ત્યાં બધા પહોંચી જાય છે. એટલે એ લોકોને દ્રઢ વિશ્વાસ હતો કે આ ભગવાન છે અને એ અમને કંસના ત્રાસમાંથી મુક્તિ અપાવી શકશે. એ લોકોને દ્રઢ વિશ્વાસ હતો, એટલા માટે એ લોકો છે ભગવાનનું સ્વાગત કરવા માટે ત્યાં આવે છે. આ એ ચિત્ર છે. આપણે આજે મેં તમને કીધું કે આજે આપણે ચતુશ્લોકી ગીતા લેવાના છીએ. ચતુશ્લોકી ગીતા એટલે શું? કોઈ કહી શકશે?
શા માટે ચતુશ્લોકી ગીતા કીધું છે? 4 શ્લોકમાં ભગવત ગીતાનો સાર છે આમાં. યસ, હરિબલ હરિકુમાર પ્રભુજી. ચતુશ્લોકી ગીતા એટલા માટે છે કે જો આપણે 700 શ્લોક સમજી ના શકીએ, બરાબર, તો એની અંદર આપણે 108 શ્લોક અત્યારે અમે તમને સમજાવીએ છીએ. તો 108 શ્લોક પણ સમજવા મુશ્કેલ છે, કારણ કે મેં તમને કીધું ને કે બધા વૈદિક સાહિત્યના ટૂંકમાં આપણને આપેલું છે. તો એ સમજવું હોય તો આપણને બહુ અઘરું પડે. તો આ જે 4 શ્લોક અત્યારે આવી રહ્યા છે, 8 થી 11, 10.8 થી 11, તો એ શ્લોક જો આપણે સમજી જઈએ ને, અને જો આપણે એને જીવનમાં ઉતારી લઈએ, તો આપણને આખી ગીતા સમજાઈ જશે. તો આ શ્લોકની અંદર આપણને આ કયું ચિત્ર આપેલું છે, હવે તો ખબર પડી જવી જોઈએ કયું ચિત્ર છે આ. મહાવિષ્ણુજી. યસ, મહાવિષ્ણુજી છે. કારણોદક્ષાય વિષ્ણુ. કારણોદક્ષાય વિષ્ણુ, ભગવાનનો પહેલો પુરુષ અવતાર, બરાબર. એ પુરુષ અવતાર અહીંયા આપણને શા માટે બતાવવામાં આવ્યો છે? ઉપર કોણ બતાવે છે? અહીંયા આપણે એ સમજવું જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ છે પોતે કશું કરતા નથી. એ શું કરે છે? પોતાનો વિસ્તાર કરે છે, અને પોતાના વિસ્તાર દ્વારા બધું ભગવાન કરાવે છે. તો ભગવાન અહીંયા હવે આપણને સમજાવશે કે જે હું કઈ છું, બરાબર, આ બધું કરે છે મહાવિષ્ણુ, છતાં પણ એ બધું હું જ છું. અહીંયા આપણને ભગવાન હવે સમજાવશે. પહેલા શ્લોકમાં ભગવાન કહે છે, અહમ સર્વસ્ય પ્રભવો મદ્દઃ સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. અહીંયા ભગવાન પહેલા એમ કે છે કે હવે બુદ્ધિમાન કોણ છે? જે એમ જાણે છે કે બધું, સમસ્ત દિવ્ય ભૌતિક, આધ્યાત્મિક અને ભૌતિક બધું જ, દરેકનું ઉત્પત્તિનું કારણ હું છું. જે વ્યક્તિ આવું સમજે છે ને, એ જ વ્યક્તિ બુદ્ધિમાન છે, એવું ભગવાન અહીં કહે છે. એ ભગવાન બુદ્ધિમાન એને નથી કહેતા કે જે અત્યારે ડોક્ટર છે, એન્જિનિયર છે, સાયન્ટિસ્ટ છે, અથવા તો બહુ મોટા ઉદ્યોગપતિ છે, બહુ મોટા બિઝનેસમેન છે, એને ભગવાન બુદ્ધિમાન નથી કહેતા. ભગવાન બુદ્ધિમાન કોને કહે છે? કે જે લોકો આ સમજી જાય કે આ જે સમસ્ત આ જે સૃષ્ટિ ઉત્પન્ન કરે છે મહાવિષ્ણુ, એ ભૌતિક સૃષ્ટિ ઉત્પન્ન કરે છે, બરાબર. એ સિવાયની બીજી જે આધ્યાત્મિક સૃષ્ટિ છે, એ બધાનું ઉત્પત્તિનું કારણ ભગવાન કે છે હું જ છું. હવે અહીંયા હું કહું છું તો એ કોણ બોલે છે? આપણા અત્યાર સુધી કોણ બોલી રહ્યા હતા? આ શ્લોક કોણ બોલે છે? ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ બોલે છે ને, કૃષ્ણ ભગવાન બોલે છે ને. આપણે ભગવાન પછી કહીએ, શ્રી કૃષ્ણ બોલે છે, બરાબર. અને એ જેટલા શ્લોક બોલે છે ત્યાં ભગવાન ઉવાચ આવી જાય છે. તો હવે આ વસ્તુ શ્રી કૃષ્ણ બોલતા હોય તો એ ભગવાન થઈ ગયા ને. અત્યારે આ શ્લોક ભગવાન જ બોલે છે ને, તો એ વસ્તુ આપણે સમજી જવું જોઈએ કે દરેક વસ્તુ શ્રી કૃષ્ણ માંથી ઉદ્ભવે છે. હવે આ જે મહાવિષ્ણુ છે, એ મહાવિષ્ણુ પછી આપણે ગોલોકાચાર્ટમાં સમજી ગયા કે જે એક બ્રહ્માંડ છે, એમાં મહાવિષ્ણુ પોતે પાછા ગર્ભોદક્ષ તરીકે પાછા પ્રવેશ કરશે. ભગવાન પોતે મહાવિષ્ણુ તરીકે પહેલા એક વિસ્તાર કરે છે, પછી પોતાનો વિસ્તાર ગર્ભોદક્ષ તરીકે કરે છે, અને પછી ત્રીજો વિસ્તાર કરે છે, બરાબર. તો આ ત્રણ વિસ્તાર છે, એ કોના વિસ્તાર થયા? શ્રી કૃષ્ણના થયા, બરાબર. તો હવે જે બીજા બધા અવતાર છે, જે રામ અવતાર આવશે, પરશુરામ અવતાર આવશે, મત્સ્ય અવતાર આવશે, આ બધા અવતાર કોના થયા? વિષ્ણુ ભગવાનના, બરાબર. તો હવે આ બધા જે અવતાર છે ખરેખર કોના થયા? શ્રી કૃષ્ણના થયા ને. તો કોઈ એમ કહેશે, હવે જે નવા પાર્ટિસિપેટ છે એમ સમજશે કે વિષ્ણુ ભગવાનના કૃષ્ણ ભગવાનના અવતાર, વિષ્ણુ ભગવાનના અવતાર કૃષ્ણ ભગવાન છે. તો આ ચિત્ર ઉપર તમે સમજી લો, અને ભગવાન જે આ શ્લોક બોલે છે, આ પહેલો શ્લોક જો સમજી ગયા ને, તો કોઈ ડાઉટ જ નહીં રહે કે ભગવાન શ્રી કૃષ્ણ માંથી બધા અવતાર આવે છે કે વિષ્ણુ માંથી કૃષ્ણ આવે છે, કૃષ્ણ માંથી વિષ્ણુ આવે કે વિષ્ણુ માંથી કૃષ્ણ આવે. સમજી શકાય છે વિક્રમ પ્રભુજી? અત્યાર સુધી શું સમજતા હતા આપણે? અત્યારે તમે શું સમજતા હતા પ્રભુજી? અત્યાર સુધી આપણે શું સમજતા હતા? દરેકને ભગવાન સમજતા હતા આપણે, પણ બધા પ્રશ્નમાંથી જ આવી રહ્યા છે, એ હવે સમજાય છે. હા, આપણને શું હતું? મને પોતાને એવું જ્ઞાન હતું કે બધા જે અવતાર છે, એ અવતાર બધા વિષ્ણુ ભગવાનના છે. એવું મને પોતાને કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, બરાબર, એમાં જે વિષ્ણુ ભગવાન છે એના બધા અવતાર છે એવું હું સમજતી હતી, બરાબર. અને એવું આપણને શાસ્ત્ર વાંચ્યા નથી ને, શાસ્ત્ર જે, હા, એટલે આપણને, મને પોતાને એવું હતું કે ભગવાન જે પ્રભુજી, યસ પ્રભુજી, તમને કન્ફ્યુઝન બધાને, એટલે કે અવતાર પણ છે ને અવતારી પણ છે. હા, યસ તરીકે પાછા આવ્યા છે, એટલે બધાને કન્ફ્યુઝન રહ્યું.
યસ કે વિષ્ણુમાંથી ભગવાને આવ્યા એમ. હા ભગવાને અવતાર લીધો યસ વિક્રમ પ્રભુજી બોલો. હરે કૃષ્ણ માતાજી. હા બોલો બોલો. અમે સ્વામિનારાયણ છીએ, હા પણ હા મારી કંકોત્રી મેં છાપી જ્યારે વર્ષો પહેલા, હા ત્યારે એમાં સ્વામિનારાયણ ભગવાન રોજ નાઈને કૃષ્ણની માળા ફેરવે છે. એ મૂર્તિનો ફોટો મેં છાપેલો છે. અને હું જ્યારે પણ પ્રદક્ષિણા કરું ત્યારે કૃષ્ણની પ્રદક્ષિણા કરવાની એનાથી મારા સુખને સારું લાગે એમ. હું કારણ કે પણ એ જ ભગવાન કહું છું. પોતે સ્વામિનારાયણ ભગવાન પોતે કૃષ્ણની માળા ફેરવે છે. કરતા જ યસ એ બધું નીકળી ગયું, બાકી તો કરતા જ. યસ પ્રભુજી, સ્વામિનારાયણ ભગવાન છે એ પોતે, હું ઘણા બધાને મારી સાથે અમારા બિઝનેસ પાર્ટનર પણ સ્વામિનારાયણ પંથી છે, તો હું એમને પણ કહું છું કે તમારા સ્વામિનારાયણ ભગવાન છે એ સ્વામિનારાયણ ભગવાન પોતે શ્રી કૃષ્ણ ભગવાનની માળા કરતા હતા, બરાબર. તો એ સ્વામિનારાયણ ભગવાન પણ ભગવાનના અવતાર જ હતા ને, એ ભગવાનના અંશ જ હતા. જે સ્વામિનારાયણ ભગવાન છે એ ભગવાનના અંશ જ છે, અને એમને ખબર છે કે ભગવાન કોણ છે. એવી રીતે કે જ્યારે આપણને જ્ઞાન નથી થતું કે ભગવાન છે એ, યસ મહેશ પ્રભુજી. માતાજી, એનું કારણ એ છે કે સ્વામિનારાયણ ભગવાન પોતે જ 200-300 વર્ષ પહેલા થયા છે, એની સ્થાપના જ એની પછી થઈ છે. એટલે એ બની શકે કે એ પોતે કૃષ્ણના ભક્ત હોય ને કૃષ્ણની માળા કરતા હોય, સ્વાભાવિક છે. એટલે પ્રભુજી જ્યાં યસ રમેશ પ્રભુજી. હરે કૃષ્ણ. શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાને ચોખ્ખું લખ્યું છે કે ડાબે રાધા કૃષ્ણ છે. યસ પ્રભુજી. એ ઓરિજિનલ શિક્ષાપત્રીમાં છે. બરોબર છે ઓરિજિનલ. સાચી વાત. હા, ઓરિજિનલમાં હવે નીકળી ગયું છે. યસ પ્રભુજી. ભગવાને પોતે મંદિર બનાવ્યું, એમાં કૃષ્ણની મૂર્તિ રાખી છે, ભગવાને પોતે સ્થાપી છે. યસ પ્રભુજી, એકદમ પરફેક્ટ, એકદમ પરફેક્ટ. એટલે જો સ્વામિનારાયણ પાછળ નારાયણ આવે છે, બરાબર. એટલે જે સ્વામિનારાયણ નું નામ લે છે, બરાબર, એ સ્વામિનારાયણમાં આપણા ભગવાન જ આવી જાય છે, બરાબર. એટલા માટે જ્યારે કોઈ મૃત્યુ સમયે સ્વામિનારાયણ નામ લે છે તો ખોટું નથી, સાચું જ છે. તો એ ભગવાન નારાયણના સ્વામી એટલે કોણ? તો ભગવાન જ થયા, બરાબર. કે નારાયણ છે એ કોણ છે? તો કૃષ્ણ ભગવાનના અવતાર, કે આ વિષ્ણુ ભગવાન છે, નારાયણ છે, બરાબર. તો એના સ્વામી એટલે ભગવાન શ્રી કૃષ્ણ, બરાબર. તો ખરેખર એનો અર્થ ભગવાન શ્રી કૃષ્ણ થાય છે. આજથી 150-200 વર્ષ પહેલા રામકૃષ્ણ સિવાય ભગવાન કોઈને ઓળખતું જ નહોતું. આજથી 150-200 વર્ષ પહેલા ભગવાન રામ, કૃષ્ણ અને શિવ, આ સિવાય કોઈને કોઈ ઓળખતું. આ છેલ્લા આ બધા વર્ષોમાં બધા જે ધર્મ છે, બધા જેને કહેવાય કે વધારે થતા ગયા. સૌથી પહેલા આપણા બાપ દાદાઓ છે એ જય શ્રી કૃષ્ણ બોલતા, બરાબર. મને હજી યાદ છે કે મારા જે પપ્પાના દાદી હતા ને, એ જય શ્રી કૃષ્ણ બોલતા. ઉઠે એટલે શું કે? જય શ્રી કૃષ્ણ, એટલે કે જય શ્રી કૃષ્ણ, આપણે સાદી ભાષામાં જય શ્રી કૃષ્ણ, અથવા તો સીતારામ, બરાબર. આ સિવાય કોઈ બોલતું નહીં, ઉઠીને તરત જય શ્રી કૃષ્ણ બોલતા બધા. તો આ બધું છે એ ધીમે ધીમે જેને કહેવાય ને કે આપણામાં બધામાં ભગવાન થવાની જે ભાવના છે ને, એ આ બધું કરાવે છે, બરાબર. કારણ કે શું છે, જો એક વખત તમને પ્રભુપાદનું એક એક્ઝામ્પલ આપું કે પ્રભુપાદ જ્યારે નવા અમેરિકાની અંદર થોડો જયારે પ્રચાર થઈ ગયો ને, ઇસ્કોનનો પ્રચાર થોડો થયો ને અમેરિકાની અંદર, તો અમેરિકાની અંદર જે પેલા વોટ બેંક હોય ને, બધા વોટ બેંક, બરાબર, મત બેંક. તો વોટ બેંક વાળાને એમ થયું કે આ જે ધર્મવાળા છે ને, ઇસ્કોન ધર્મવાળા કે હરે કૃષ્ણ વાળા કે એ લોકોનો જેને કહે કે એ લોકોની પેલી મેજોરિટી થતી જાય છે, એ લોકોની સંખ્યા વધતી જાય છે. તો કે આપણે એને આપણામાં લઈ લઈએ. જો બધા વોટ બેંક વાળા શું કરતા હોય તમને કહો, ઈ શું કરે કે જે બી ધર્મવાળા વધારે હોય ને, જેમાં મેજોરિટી, એને પોતાના તરફ ખેંચી લે. એ તો આપણને ખબર છે. તો એ લોકોએ શું કર્યું કે પેલા કે હવે કે આપણે પ્રભુપાદને આપણામાં ખેંચવા હોય તો શું કરવું પડે? તો કે પેલા આપણે એક કામ કરીએ કે આપણે ભક્ત બનીને એમના મંડળીમાં જતા રહીએ, બરાબર. તો એ લોકોએ શું કર્યું? પેલા ભક્ત બનીને એમના મંડળીમાં જતા રહ્યા. પછી થોડો ધીમે ધીમે એમને કોન્ટેક્ટમાં આવવા માંડ્યા. રોજ કીર્તનમાં જાય અથવા તો સત્સંગમાં જાય. પછી એક દિવસ એક ભક્તે એવું કીધું કે પ્રભુપાદ, તમે તો ખરેખર એમ ભગવાન જેવું જ્ઞાન ધરાવો છો અને તમે તો ભગવાન છો એમ. એટલે પ્રભુપાદ તો એમ થોડા ગુસ્સે થઈને કે એવું ન બોલાય, કે ખરેખર હું ભગવાન નથી, જા ભાઈ એમ કે પ્રભુપાદે ટાળી દીધા. પછી થોડાક દિવસ પછી પાછા કે તમે તો ભગવાન છો, હો, કે ખરેખર ભગવાન જેવા ને, તમે જ ભગવાન છો એમ. તો પ્રભુપાદ ખૂબ ગુસ્સે થયા અને પછી એને કાઢી મૂક્યા. તો ત્રીજી વાર પાછા આવ્યા અને પ્રભુપાદે તો લાકડી લઈને પાછળ ભાગ્યા કે તમે આ શું કામ કહો છો? મને ખબર છે કે આજે તમે મને ભગવાન બનાવો છો, કાલે મને મારી નાખીને તમે ભગવાન બની જશો. જો આ વસ્તુ બની રહી છે.
કોઈ વ્યક્તિને તમે ભગવાન બનાવી દો, કોને ન ગમે? અત્યારે આપણે સમાજમાં એવું થઈ રહ્યું છે ને કે કોઈ જીવંત વ્યક્તિ હોય એને આપણે ભગવાન તરીકે સંબોધન કરીએ તો જો માન છે ને, માન સન્માન એવી વસ્તુ છે ને કે બધાને ગમે છે. એટલા માટે કે છે ને કે આખો હાથી નીકળી જાય પણ પૂતળું ફસાઈ જાય. બધું માલ મિલકત બરાબર, દીકરી ઘર પરિવાર બધું ત્યાગ કરી દેશે બરાબર. અને પછી શું થશે કે જ્યારે આવી રીતે કઈ સન્માન મળશે એટલે ત્યાં પહોંચી જશે ને ગાદી પર બેસી જશે. તો જ્યારે કોઈ વ્યક્તિ તમને ભગવાન કે તો તમને સારું જ લાગે, ગમે જ. બધું છોડી દીધું હોય ને તો તમને કોઈક માન આપે ને તો તમને બહુ ગમે. આ માન સન્માનની ભાવના જતી નથી. તો એટલા માટે દરેક વ્યક્તિને ભગવાન થવું છે. એટલે જ્યારે આપણને કોઈ આવું માન સન્માન આપે છે એટલે આપણે એ એક્સેપ્ટ કરી લઈએ છીએ અને પછી આપણે મરી જઈ એટલે આપણું સ્થાન એ ગ્રહણ કરી લેશે અને પરંપરા ચાલુ થઈ જશે. એટલે આ વસ્તુ છે એ ભગવાન બનવાની કામના, અનસૂય. એટલે કે જ્યારે આપણે ઈર્ષાનો ભાવ ભગવાન પ્રત્યે આવે છે, આપણે ભગવાન બની જવાની ભાવના આવે છે ને એટલે આ બધું થાય છે. જો આ એક જ શ્લોક આપણે સમજી જઈએ ને કે ભગવાન એક જ હોય, કોઈ દિવસ ભગવાન છે બે હોય, પિતા હંમેશા એક જ હોય. કોઈ બી પુત્ર હોય એનો એક જ પિતા હોય, કોઈ દિવસ બે કે ચાર હોઈ શકે નહીં. તો ભગવાને આપણને માતા થતા પિતા કહી દીધું, બીજા બધા પિતા કહી દીધું. અને અહીંયા ભગવાન હવે એમ કે છે કે સમસ્ત સૃષ્ટિનું આધ્યાત્મિક અને ભૌતિકનું એ બધું મારામાંથી ઉદ્ભવે છે બરાબર. અને જે લોકો આવું જાણે છે એ લોકો મારી પ્રેમ ભક્તિ કરી શકે છે, એ લોકો જ અંતકરણમાં મારું ભજન કરી શકે છે. આ શ્લોક આપણે સમજી જઈએ ને તો અડધી ગીતા આપણે સમજી જઈએ. અને પછી ભગવાન હવે આગલા શ્લોકમાં શું કે છે? મચ્ચિતા મદગત પ્રાણા બોધયંતઃ પરસ્પરમ. જે વ્યક્તિ આ જે શ્લોક છે આ શ્લોક સમજી ગયા બરાબર, 8મો શ્લોક સમજી ગયા કે ભગવાન છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, બધું એમનામાંથી ઉદ્ભવે છે. જો આ જાણી ગયા તો શું થશે કે આપણે છે એ ભગવાન વિશે વિચાર કરશું અને એમની જ સેવા કરશું અને એમના વિચાર કરીશું આપણે. ક્યારે? જ્યારે આપણે જાણશું ત્યારે. એટલે આગલો શ્લોક જો જાણી ગયા હશું તો આપણે આ શ્લોક વિશે આ શ્લોક ઉપર કામ કરી શકીશું. આ શ્લોકની અંદર ભગવાન કહે છે કે જે વ્યક્તિ છે એ આગલો શ્લોક સમજી ગયો હશે એ વ્યક્તિ મારા વિચારમાં જ હંમેશા પૂર્ણપણે હોય છે અને મારી સેવામાં. જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ તો એકલી ભક્તિ ચાલતી નથી. મેં પહેલા પણ કીધું હતું કે ભગવાનની ભક્તિ કરવી એટલે ફક્ત ને ફક્ત પ્રભુપાદે શું કર્યું હતું? જો પ્રભુપાદને તો ભગવાન વિશે ખબર હતી તો પ્રભુપાદ એકલા બેઠા બેઠા વૃંદાવન ભક્તિ કરી શકતા હતા. પણ જ્યારે આપણને ખબર પડી જાય કે ભગવાન કોણ છે તો પછી આપણે પણ બીજાને જ્ઞાન આપવું જોઈએ. આજે આપણે બધા આજે ક્લાસ લઈ રહ્યા છીએ, શા માટે આપણે એમ કહીએ છીએ કે અમે નવા પાર્ટિસિપેટને થોડું વધારે ધ્યાન આપીને સમજાવવા કોશિશ કરી રહ્યા છીએ? કારણ કે આપણે સમજી ગયા છીએ ભગવાન કોણ છે. તો આપણે હવે શું પ્રયત્ન કરીએ છીએ કે હવે આપણે બીજાને સમજાવવા પ્રયત્ન કરી રહ્યા છીએ કે ભાઈ ખરેખર ભગવાન કોણ કહેવાય. જો અત્યારે સમાજની અંદર તમે જોશો હાલના તબક્કે ઘણા લોકો એવા છે કે પોતાને ભગવાન કે છે અત્યારે હાલમાં પણ છે, પોતાની જાતને ભગવાન કેવડાવે છે અને લોકો એમની પાછળ દોડે પણ છે. એનું કારણ એ છે કે આપણને બધાને એમ છે કે જે જગ્યાએ ખૂબ માનવ મેદની હોય ને એ સાચું. આપણે બધા શું સમજીએ છીએ? જે જગ્યાએ લાખો કરોડો લોકો જ્યાં જતા હોય ને એનામાં તો કંઈક હોય બરાબર. એવું નથી હોતું બરાબર. કે અત્યારે જે સમાજની અંદર જે અત્યારે કળિયુગમાં જે શરૂઆત છે એટલે યસ પ્રભુજી બોલો. અવાજ કપાય છે પ્રભુજી. આપણો અવાજ કપાઈ રહ્યો છે પ્રભુજી. તો જ્યારે આપણને ભગવાન સમજી જઈએ ને તો ભગવાન પછી શું કહે છે કે એ લોકો પરસ્પર મારા વિશે વાતો કરે છે. પેલા તો શું કરે છે? પેલા એ લોકો ભક્તો હોય ભક્તોનો સંગ કરે છે. પેલા આપણને શ્રદ્ધા આવે છે, શ્રદ્ધા આવે પછી શું થાય? સાધુ સંગ થાય. તો સાધુ સંગ થાય એટલે આપણે શું કરીએ? તો અત્યારે આપણે સાધુ સંગ કરી રહ્યા છીએ. આપણે બધા શું કરી રહ્યા છીએ? સત્સંગ કરી રહ્યા છીએ ને. આ એક જાતનો સત્સંગ જ છે ને. આપણે કઈ આપણા ઘરની વાત તો કરતા નથી ને. તો જ્યારે આપણે ફક્ત ને ફક્ત ભગવાનની વાતો કરીએ છીએ ત્યારે એ સાધુ સંગત થઈ ગયો. અને આ કરવામાં અત્યારે જે આનંદ આવે છે એ આનંદ આપણને કોઈ આવતો નથી. અત્યારે આપણા ક્લાસની અંદર 30-30, 35-35ની બેચ કરવાવાળા બેઠા છે ને. હરે કૃષ્ણ. આજે લલિતકુમાર પ્રભુજી આપની કેટલામી બેચ છે? અત્યારે ઓગસ્ટ 21 થી કન્ટિન્યુ. બહુ બીજી બેચ થી કન્ટિન્યુ છે. 5 બેચ ચૂકી ગયો છું.
વચ્ચે. હરી એટલે બોલ. 51 બેચ સ્વભક્તિમાં માંથી લગભગ 5 કે 6 છોડી છે, બાકી બધામાં હું છું પહેલા લેવલમાં. હરી બોલ. તો આમાં આનંદ આવે છે ને? હરે કૃષ્ણ. હા, આનંદ આવે ખૂબ છે જ ને? આનંદ આવે. યસ. ખૂબ જ આનંદ સ્વભક્તિ આવે. માતાજી છે. હરે કૃષ્ણ. કેટલામી બેચ છે માતાજી? હરે તો લગભગ કૃષ્ણ માતાજી. ગુજરાતી તો જુલાઈ પહેલા 21 થી. અને તમે તો પહેલા જુલાઈ કરેલા છે ને? 21 થી. તમે તો ગુજરાતી પહેલા જ અને એ હિન્દીમાં. પહેલા માર્ચ 20 થી. માર્ચ 20. હવે વિચાર કરો તમે કે જ્યારે ગુજરાતીમાં કોર્સ ચાલુ નહોતો થયો એ પહેલાથી આ માતાજી છે. તો હવે એ હજી પણ, હવે જો મારું જ્ઞાન તો એમની પાસે કાંઈ જ ન કહેવાય, છતાં પણ એ મને સાંભળવા શા માટે આવે છે? કારણ કે એ સાધુ સંગ કરી રહ્યા છે, કે સાધુ સંગ કરવાથી આપણી ભક્તિમાં પ્રગતિ જ થાય. ક્યારેય એવું નહીં થાય કે જ્યારે આપણે ભક્તોનો સંગ કરીશું અને ભક્તિમાં પતન થાય. કારણ કે ભક્તિ છે એ જો દરેક આપણે જેવી રીતે કાર્ડિયોગ્રામમાં તમે જોયો હશે ને, કાર્ડિયોગ્રામમાં કેવું હોય, ઊંચું નીચું ઉપર નીચું ઉપર જે થતું હોય છે ને, એમ કેવું ભક્તિ છે ઉતરે ચડે, એ એકદમ ઉપર ગતિ કરી શકતી નથી. આપણે બધા આ જે ભૌતિક જગતના માયાદેવીના પ્રભાવમાં પતિત જીવો છીએ. આપણો જન્મ થયો છે કળિયુગમાં, એટલે આપણે પતિત તો છીએ જ. તો આપણે ભગવાનની ભક્તિ કરવી છે. જો એટલા માટે જ આપણે અહીં બધા બેઠા છીએ કે ભગવાને આપણને નિત્યમ બધાને ભાગવત સેવયા. યસ નિત્યમ ભાગવત સેવયા. નિત્યમ ભાગ્ય રોજ ભગવાનની સેવા કરવી જોઈએ. રોજ કરવી જોઈએ સેવા, અને આપણે બધા કરી રહ્યા છીએ, બરાબર? રોજ સેવા કરી રહ્યા છીએ. જે નિત્ય કરવાથી તો ભક્તિમાં કોઈ દી પતન થતું જ નથી. નિત્યમ ભાગવત સેવા જે કરે છે એને તો કોઈ દિવસ પતન થતું નથી. પણ જ્યારે આપણે રોજ આપણે ભક્તોનો સંગ કરી શકતા નથી, ત્યારે શું થાય છે? એ વખતે આપણી ભક્તિમાં ઓટ આવે છે. પતન તો નથી થતું, પણ આપણી ભક્તિમાં ઓટ આવે છે. ભગવાન કહે છે નમે ભક્ત્યા પ્રણશ્યતિ, ક્યારે મારા ભક્તોને પતન થતું નથી. એ ભગવાન આપણને સમજાવશે. પણ ભક્તિમાં ઓટ આવી શકે ખરી. જે રીતે ભરતીનો ઓટ આવે એમ ભક્તિમાં પણ ઓટ અને ભરતી આવી શકે. તો એટલા માટે આ બધા ભક્તો છે, ઘણા બધા ભક્તો છે, મને નામ તો નહીં આવી શકે, ઘણા ભક્તો એવા બધા છે જે ઘણા બધા ટાઈમથી, ઉર્મિલા માતાજી છે, રોશની માતાજી છે, બરાબર, હરિપ્રિયા માતાજી છે, બધા બહુ બધા છે કે જે બધા છે ઘણા બધા વખતથી છે. એ બધા લેવલ 1 વારંવાર કરી રહ્યા છે. કારણ કે એ લોકોને આજે સાધુ સંગ થઈ રહ્યો છે, એમાં એ લોકોને આનંદ આવી રહ્યો છે. આ શ્લોક છે, એ શ્લોક એ લોકોએ પોતાના જીવનમાં ઉતારી દીધો છે. એટલા માટે બધા આજે આ ક્લાસમાં આવી રહ્યા છે અને સાધુ સંગ કરી રહ્યા છે. તો શું થશે? ભગવાન શું કહે છે કે તો જે લોકો આવું કામ કરતા હશે તો શું થશે? તો ભગવાન 10મા શ્લોકમાં કહે છે, તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ. જે લોકો આવું સતત, ભગવાન આપણને 9મા અધ્યાયમાં આપણને સમજાયું, સતતમ કીર્તયંતોમાં, પાછા 10મા શ્લોકમાં કહે છે તેષામ સતત યુક્તાનામ. ભગવાન ક્યારેય એમ નથી કહેતા કે કોઈ વાર ભક્તિ કરવાની, કોઈ વાર માળા કરવાની. ભગવાન શું કહે છે? સતત ભક્તિ કરવાનું કહે છે. તો ભગવાન એમ કહે છે કે સતત મારી સેવા કરે છે તો આપણને શું ફાયદો થશે? કોઈને એમ થાય ને કે 24 કલાક ભગવાન નામ લેવાથી ફાયદો શું? બરાબર. તો ભગવાન કહે છે કે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. દદામી બુદ્ધિ યોગમ, એવું જ્ઞાન આપું છું. તમ એન મામુ પયાંતિ તે. એટલે ભગવાન આપણને, જો ભગવાનની ભક્તિ આવી રીતે કરીશું તો ભગવાન એમ કે છે એમને હું જ્ઞાન આપીશ કે જેથી એ લોકો મને પ્રાપ્ત કરી શકે. હવે આપણે બધા તો બધા ભણેલા ગણેલા છે, અહીંયા તો કોઈ અભણ છે નહીં, બરાબર. પણ નરસિંહ મહેતા છે એ ક્યાં ભણવા ગયા હતા? આપણા પાનબાઈ છે, બરાબર, એ ક્યાં ભણવા ગયા હતા? ગંગાસતી છે, મીરાબાઈ છે, ક્યાં ભણવા ગયા હતા? તો એમને જે એમના ભજન તમે સાંભળશો તો એ ભજનની અંદર બધા શાસ્ત્રોનું જ્ઞાન આવી જાય છે, બરાબર. તો એમને જ્ઞાન કોણ આપે છે? ભગવાન આપે છે. એ ક્યાંય ભણવા જતા નથી, છતાં પણ એ જે ભજન લખ્યા છે એ ભજન આપણે આજે પણ ગાઈએ છીએ. તો એ ભજનની અંદર આપણે જે વીજળીના ચમકારે મોતીલા પરોવાય પાનબાઈ, એની અંદર તો આ ભગવદ ગીતા આવી જાય છે, બરાબર. વીજળીના ચમકારે મોતીલા સાધુને વારે વારે નમીએ, શીલવંત સાધુને વારે વારે નમીએ. હા, એટલે આ બધા જે ભજન છે એ બધા ભજનની અંદર જેને કહેવાય ને કે બધું જ આવી જાય છે. મીરાબાઈ તો પોતે એવા ભજન લખ્યા છે કે રાણાજીને કહેજો કે ફરી ઝેર મોકલે. તો શું કામ? તો કે ઝેરને પારખવા વાલો મારો આવશે. કુંતી મહારાણી કહે છે પ્રાર્થનાની અંદર કે ભગવાન મને મારા દુઃખો બધા પાછા આપી દો. શા માટે? હવે કુંતી મહારાણીને જે તમે સમજો કે જે કુંતી મહારાણીને જેટલું દુઃખ પડ્યું છે એટલું કોને પડ્યું હશે? કોઈને નહીં ને. એના પોતાના બધા પૌત્ર મરી જાય છે, બરાબર. પોતાની જે પુત્ર વધુ હોય એનું વસ્ત્રહરણ થાય છે,
અને પોતે જ્યારે બાળકોને જન્મ આપે છે, પોતાના પુત્રને પાણીમાં વહાવી દે છે, એમના કુંતી મહારાણીને જેટલા દુઃખ પડ્યા છે એટલા તો કોઈ જ નહીં પડ્યા હોય. છતાં પણ તમે ભાગવતમની અંદર કુંતી મહારાણીની પ્રાર્થના તમે સાંભળશો તો એમાં કુંતી મહારાણી એવું કહે છે કે તમે મને બધા દુઃખ પાછા આપી દો. મીરાબાઈ એમ કે છે કે રાણાજીને કેવો ફરતી ઝેર મોકલે, તો કે ઝેરને પારખવા વાલો મારો પાછો આવશે, એટલા માટે ઝેર મને આપો. તો જ્યારે કોઈ વ્યક્તિ જ્યારે આવું બોલે છે તો એને કેટલું જ્ઞાન હશે, બરાબર? એક સ્કૂલમાં ભણવા ગયા નથી, તો એટલા માટે ભગવાન એમ કે છે કે હું એ લોકોને જ્ઞાન આવી રીતે આપું છું. આવું જ્ઞાન કોને આપ્યું હતું? આ જેમાં શું દેખાય છે? જ્ઞાન કોને ભગવાન આપ્યું છે? ધ્રુવ મહારાજ દેખાય છે. હા, ધ્રુવ મહારાજને. ધ્રુવ મહારાજ છે એ તપશ્ચર્યા કરી હતી, તો એમને તો પેલા સામ્રાજ્ય જોતું હતું, દાદા મહારાજ કરતા પણ મોટું સામ્રાજ્ય જોતું હતું, બરાબર? પણ જેવા ભગવાન પ્રસન્ન થાય છે તો તરત જ એમને ભગવાન શંખ અડાડે છે અને એમને જ્ઞાન થઈ જાય છે, અને તરત કહે છે કે ના ભગવાન, મારે કઈ જોતું નથી, મને ફક્ત તમારી ભક્તિ જ જોઈએ છે, એવું એ સમજી જાય છે. તો ભગવાન ત્યારે આપણને આવું જ્ઞાન આપે છે. ભક્તિ કરવાથી આપણને શું ફાયદો ઓમ થશે? નમો ભગવતે વાસુદેવાય. યસ, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રથી એમને જાપ કર્યો હતો. હવે ભગવાન શું કહે છે? તેસામ એવા અનુકંપાત અહમ અનાજમ અજ્ઞાનજમ અહમ જ્ઞાનજમ તમઃ નાસ્યાત્માત્મ ભાવસ્તો જ્ઞાન દીપેન ભાસવતા. ભગવાન એમ કે છે તેસામ અનુકંપા, તેમના ઉપર હું વિશેષ કૃપા કરું છું. જે ભક્તો આવી રીતે ભક્તિ કરે છે એને જ્ઞાન તો આપું જ છું, બરાબર? પણ એમના ઉપર હું વિશેષ કૃપા કરું છું અને તેમના હૃદયમાં નિવાસ કરનારો હું થાઉં છું. અને પછી જ્ઞાન દીપેન ભાસવતા, કે જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. એટલે ભગવાન આપણી ઉપર આટલી કૃપા કરે છે. આ પિક્ચરની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે પરીક્ષિત મહારાજ છે એમને ખબર પડે છે કે 7 જ દિવસમાં મૃત્યુ થવાનું છે, ત્યારે એ સુખદેવ મહારાજ પાસે એ પોતાનું જે અજ્ઞાન છે, બરાબર, એના જ્ઞાનના દીપક વડે દૂર કરી રહ્યા છે અંધકારને, અજ્ઞાન અંધકારને. આપણે પણ સ્ટાર્ટિંગમાં શું કામ આપણે મંગાચરણ લઈએ છીએ, બરાબર, કે ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય. આપણા બધા છે, આપણા બધાના મનમાં અજ્ઞાન ભરીને પડ્યું છે. કોઈ પણ વ્યક્તિ એવો નથી, આ જે કળિયુગનો વ્યક્તિ, હું એમ કહું કે ગમે એટલું જ્ઞાન કેમ પ્રાપ્ત કરતા નથી, છતાં પણ આપણા જે અજ્ઞાન છે એ પૂરેપૂરું દૂર થતું નથી. એટલે કે આપણો જે અજ્ઞાન રૂપી અંધકાર છે એને ડાયરેક્ટ આપણે ભગવાન પાસે લઈ શકતા નથી. એટલા માટે આપણે આપણા ગુરુજનો પાસેથી આ અંધકારને દૂર કરી શકીએ છીએ. જો આપણે સમજી ગયા, ગોલોકાચાર સમજી ગયા, એમાં સમજી ગયા કે ભગવાન તો અનંત બ્રહ્માંડના સ્વામી છે, બરાબર, તો ડાયરેક્ટ આપણે એને મળવું હોય તો શું એ આપણને મળી શકશે ખરા? આજે સામાન્ય વાત કરીએ આપણે કે કોઈ નાણામંત્રી હોય, કોઈ પ્રધાનમંત્રી હોય, એને મળવું હોય, બરાબર, તો એને મળવા માટે પણ કેટલી બધી આપણે ડાયરેક્ટ મળી શકતા નથી, બરાબર? વાયા કોઈ બીજા અને એપ્લિકેશન આપવી પડે, બીજાને એપ્લિકેશન આપવી પડે, ત્યારે આપણે ઉપર પહોંચી શકાય છે, બરાબર? તો જો આપણે સામાન્ય ભૌતિક જગતના આવડી મોટી પૃથ્વી છે, એમાં ભારત દેશ છે, એની અંદર આપણે વ્યક્તિ છે, અને આપણે આપણા કોઈ મિનિસ્ટરને મળવું હોય તો આપણે ડાયરેક્ટ મળી શકતા નથી. તો ભગવાન છે ને અનંત બ્રહ્માંડના સ્વામી છે, તો છતાં જો કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે હા મને ભગવાન મળ્યા છે અથવા ભગવાન દેખાય છે, બરાબર, તો એ ગુરુ વિના જ્ઞાન અનીત છે. ગુરુ વગર આપણને ક્યારેય ભગવાન પ્રાપ્તિ થઈ શકતી નથી. ગુરુ જ આપણને હાથ પકડી અને ભગવાન પાસે લઈ જઈ શકે છે. સાધુ ગુરુ અને શાસ્ત્ર છે, એના શરણે જયા વગર આપણને ક્યારેય ભગવત પ્રાપ્તિ થઈ શકતી નથી. તો એટલા માટે ભગવાન આપણને આ 4 શ્લોકમાં સમજાવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ મારી ભક્તિ કરે છે તો હું એને છે ને વિશેષ કૃપા કરી અને એના અજ્ઞાન અંધકારને હું દૂર કરું છું. તો આપણે બીજું શું જોઈએ? આ જગતની અંદર આપણી પાસે જે અજ્ઞાન છે એ અજ્ઞાન અંધકાર જો દૂર થઈ જાય તો બીજું આપણને શું જોઈએ, બરાબર ને? હવે અર્જુન કહી રહ્યા છે, આ શ્લોકમાં અર્જુનજી જે કહે છે એ એમ કહે છે કે ભગવાન તમે જ પરમ પવિત્ર છો, પરમ ધામ છો, પરમ સત્ય છો, આદિ પુરુષ છો, અજન્મા છો, મહાનતમ છો. આ બધું તમે છો, હું તો જાણું જ છું. હવે અર્જુનજીના આ શ્લોક ઉપરથી આપણને સમજી જવાય કે અર્જુનજીને તો ખબર જ હતી કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, બરાબર? અને ભગવાન એમ કે છે, હું નથી કહેતો, આ બધા કે છે. કોણ? નારદ, અસિત, દેવલ, વ્યાસ મુનિ જેવા સર્વ ઋષિઓ પણ આ સત્યનું સમર્થન કરે છે. આ સત્ય, જો આ સત્ય છે ને, એ સત્ય જાણવું બહુ જરૂરી છે. પરમ સત્ય સુધી જો આપણે પહોંચી જઈએ ને તો આપણો આત્મ સાક્ષાત્કાર થયો કહેવાય. તો આ સત્ય છે, બધા જાણે છે અને હું પણ જાણું છું, એમ અર્જુનજી અહીંયા કહી રહ્યા છે. અને હવે અર્જુનજી કહે છે કે હે ભગવાન, હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન,
સમસ્ત જીવોના સ્વામી, દેવોના દેવ, વિશ્વના સ્વામી, બરાબર. એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. હવે અર્જુનજી પોતે ભગવાન છે તો એને ખબર પડી ગઈ, પણ ભગવાન છે ને એ ભગવાન પોતે જ પોતાને જાણે છે, કોઈ બીજું જાણી શકતું નથી, એવું અર્જુનજી અહીં કહી રહ્યા છે. એટલે એમ કે છે કે ભગવાન તમે છો ને એ બધું સર્વ કારણના કારણ તમે જ છો, બરાબર. છતાં પણ તમે છે ને એ એવી રીતે પોતાની અંતરંગ શક્તિથી એવી રીતે ભગવાન કહે છે તમે આવૃત છો કે જેથી કરીને તમે કોઈને દેખાતા નથી. તમે છે એ તમે પોતાને તમે જ જાણી શકો છો, તમને કોઈ જાણી શકતું નથી, એવું અહીંયા બતાવે છે. અર્જુનજી પોતે ભગવાન એમની સામે બેઠા છે, છતાં પણ એમ કે છે કે ભગવાન તમને કોઈ જાણી શકતું નથી. તો હવે એમ કે છે અર્જુનજી કે હે ભગવાન, હું તમારું ચિંતન કેવી રીતે કરી શકું, આપને કેવી રીતે જાણી શકું, આપનું સ્મરણ કયા કયા રૂપમાં કરવામાં આવે છે. વારંવાર બધા પ્રશ્ન પૂછે છે અને કે છે હે ભગવાન, હું તમારા વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. અહીંયા અર્જુનજી કહી રહ્યા છે જો જ્યારે કોઈ વ્યક્તિ હોય એ વ્યક્તિ જ્યારે એના સામર્થ્ય સમજી જાય ત્યારે શું થાય, ત્યારે ક્યારેય શ્રવણથી તૃપ્ત થતો નથી. કારણ કે એ વધારે એ અહીંયા શું કે છે, અમૃત રૂપી બિંદુ, ભગવાનના શબ્દ છે કેવા છે, અમૃત બિંદુ રૂપી છે, કે એ બિંદુથી વધારે ને વધારે એનું એ આસ્વાદન કરવા માંગે છે અને એ ક્યારેય તૃપ્ત થતા નથી. અર્જુનજી અહીંયા પોતા શા માટે ભગવાન ઈશ્વર બતાવે એના માટે અર્જુનજી ભગવાનને એને ખૂબ પ્રયાસ કરી રહ્યા છે, જેથી કરીને ભગવાન હજી એમને વધારે કઈ કે ભગવાન વિશે સાંભળવા માંગે છે. એટલા માટે અર્જુનજી વારંવાર ભગવાનને કહી રહ્યા છે કે ભગવાન તમે તમારા ઈશ્વરે મને બતાવો. તો હવે આપણે આ બધું જોઈએ તો જેવી રીતે આપણને યાદ આવી જાય, બરાબર, આ આઈન્સ્ટાઈન યાદ આવી જાય, આપણને આર્યભટ્ટ યાદ આવી જાય, એવી રીતે આપણને જ્યારે કોઈ વસ્તુ જોઈએ તો આપણને એની યાદ આવે. મેં પેલું એક્ઝામ્પલ આપ્યું હતું કે ચાવી જોઈએ છે તો પિતા યાદ આવી જાય છે, તો આપણે જ્યારે આ બધું જોઈશું તો આપણને ભગવાન યાદ આવી જશે. હવે ભગવાન એમ કે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ. મુખ્ય પ્રધાન જે મુખ્ય છે ને એ સમજાવીશ, કારણ કે મારું ઐશ્વર્ય તો અપાર છે. હવે ભગવાન એમ કે છે કે હું અહીં અમારું ઐશ્વર્ય બતાવું છું ને એ તને મુખ્ય બતાવી રહ્યો છું, બરાબર, કારણ કે મારું ઐશ્વર્ય તો અપાર છે. જો હું કહેવા માંડીશ ને, બરાબર, તો આજે યુદ્ધ ભૂમિમાં આપણે ઉભા છીએ ને, અર્જુનજી અને ભગવાન ક્યાં ઉભા છે, મેદાનમાં ઉભા છે. તો મેદાનમાં ઉભા ભગવાન કેટલી મિનિટમાં ઉપદેશ આપી રહ્યા છે ભગવાન અત્યારે? આ ગીતાનો ઉપદેશ છે 700 શ્લોક કેટલી મિનિટમાં ભગવાન કહી દે છે? 45 મિનિટમાં. 45 મિનિટમાં ભગવાન કહી દેવાનું છે, બરાબર. તો જો 45 મિનિટમાં જો ભગવાનને જો પોતાનું બધું ઐશ્વર્ય કેવું હોય તો યુદ્ધ પૂરું થઈ જાય ત્યાં સુધી ભગવાનની વાત પૂરી થાય નહીં. એટલે ભગવાન એમ કહે છે કે હું તને મુખ્ય વાત તને મારું ઐશ્વર્ય તને સંભળાવીશ. હવે ભગવાન કહી રહ્યા છે હે અર્જુન, હું જીવ માત્ર હૃદયમાં સ્થિત પરમાત્મા છું. અહીંયા અર્જુનજીને ગુડાકેશ કે છે, હું સમસ્ત જીવોનો આદિ મધ્ય તથા અંત છું. હવે અર્જુનજીને ગુડાકેશ કહીને ભગવાન કહે છે અને કહે છે કે તું છે ને અજ્ઞાન પર વિજય તે મેળવ્યો છે, નિંદા પર વિજય તે મેળવ્યો છે, એટલે તું છે ને આજે હું કહું છું ને તું સમજી શકીશ. તો આપણે પણ જો ભગવાનને સમજવા હોય ને તો આપણે પણ ગુડાકેશ બનવું જોઈએ, તો ભગવાનને આપણે સમજી શકીશું. ભગવાન એમ કહે છે હું સમસ્ત જીવોનો આદિ મધ્ય તથા અંત છું. ભગવાન અહીંયા આપણને સમજાવે છે અને પછી આપણે એ સમજી પણ લેશું 11મા અધ્યાયમાં. હવે ભગવાન કહે છે હું આદિત્યમાં વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મરીચ છું અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું. આદિત્ય કેટલા છે? 12, બરાબર. 12 આદિત્ય છે ને એમાં ભગવાન વિષ્ણુ કે હું પોતે છું. પછી તેજસ્વીમાં હું સૂર્ય છું, સૂર્ય સૌથી તેજસ્વી છે. ચંદ્રમાં મરુતો છે, 50 પ્રકારના વાયુ છે, એમાં મેઇન છે મરીચી છે. નક્ષત્રમાં હું ચંદ્ર છું. ચંદ્ર અને સૂર્ય છે એ જે આપણે જે સૌથી વધારે જેને આપણે હાઇલાઇટ કરીએ છીએ કે આ બધા ગ્રહ આપણે જે 14 લોક છે ને, 14 લોકની અંદર જે આ બધા લોક છે એમાં આ ચંદ્ર અને સૂર્યના કારણે જ આપણે બધા ગ્રહો પ્રકાશિત થઈ ગયા છે. એટલા માટે આ સૂર્ય ચંદ્રનું ખૂબ મહત્વ છે. અને ચંદ્ર છે એ મનને પણ રિપ્રેઝન્ટ કરે છે, આપણે જાણીએ છીએ. વેદોમાં સામવેદ, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર અને ઇન્દ્રિયોમાં હું મન છું. જો મન છે એ ચંદ્રને રિપ્રેઝન્ટ કરે છે, એટલે ઘણા લોકો ચંદ્રની વીંટી પણ પહેરતા હોય છે. જેનું મન વીક હોય ને એ લોકો ચંદ્રની વીંટી પણ પહેરતા હોય છે. સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ થતી ચેતના જોઉં છું. આપણે સમજી ગયા કે જયારે 14 લોક નિર્માણ થાય છે તો એમાં જ્યાં સુધી ભગવાન આવતા નથી ત્યાં સુધી આખી સૃષ્ટિ છે અચેતન છે. એટલે આખી સૃષ્ટિની ચેતના પણ ભગવાન પોતે છે. ભગવાન કે છે સર્વ રુદ્રોમાં શિવજી છું. રુદ્ર કેટલા છે? હરે કૃષ્ણ.
આ શિવજી 11 11 રુદ્રો છે. એટલે આપણે જો જોઈએ, હા, આપણે એમ કહીએ ને કે ભગવાન શિવજી છે એ ભગવાન શિવજીની ઉત્પત્તિ છે, ભગવાનમાંથી થયેલી છે. તો જો કોઈ ન માને તો આ શ્લોક ઉપરથી તમારે સમજી જવું જોઈએ. અને પછી આપણે જયારે આપણે વિશ્વરૂપ દર્શન જોશું ત્યારે એમાં આપણને સમજી જવાશે કે જે ભગવાન શિવજી છે, બરાબર, એ પણ ભગવાનના જ અંશ છે. કોઈ પણ વસ્તુ એવી નથી દુનિયામાં કે જે ભગવાનનો અંશ ના હોય. યક્ષ અને રાક્ષસમાં ધનપતિ કુબેર છું, વસુઓમાં હું અગ્નિ અને બધા પર્વતોમાં હું મેરુ છું. હે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. બૃહસ્પતિ એટલે કે દેવોના ગુરુ છે. સેના નાયકોમાં હું કાર્તિકેય છું. આપણે જાણીએ છીએ કે જ્યારે ઇન્દ્રને જ્યારે સેનાપતિની જરૂર પડે છે એ વખતે કાર્તિકેયની જન્મની ઉત્પત્તિની જરૂર પડે છે. અને કાર્તિકેયનો જન્મ શેના માટે થાય છે? ફક્ત ને ફક્ત સેનાપતિ બનવા માટે થયો હોય છે. એટલે સેના નાયકમાં કોણ છે? કાર્તિકેય છે. અને જળાશયમાં સૌથી વિશાળ સમુદ્ર કોણ? જળાશય કયું છે? સમુદ્ર છે. એટલે ભગવાન શું કહે છે? જળાશયમાં હું સમુદ્ર છું. આ બધું આપણે શા માટે સમજવું જોઈએ? શા માટે આપણે સાંભળવું જોઈએ? તો કારણ કે આ બધું આપણે સાંભળશું તો આપણને પોતાને ખબર પડશે કે ભગવાન છે એ દરેક જગ્યાએ ભગવાન જ છે. હું મહર્ષિમાં ભૃગુ છું, વાણીમાં દિવ્ય ઓમકાર છું, યજ્ઞમાં પવિત્ર નામનો જપ છું, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. હવે આપણે અત્યારે એમ કહીએ છીએ ને કે કળિયુગનો જે યુગ ધર્મ છે એ શા માટે જપ છે? તો ભગવાન પોતે અહીં કીધું છે કે અત્યારે જે કળિયુગમાં જે યજ્ઞ કરવો જોઈએ એ યજ્ઞ કયો છે? ભગવાનના નામનો જપ છે. અને સર્વ સ્થાવરોમાં હિમાલય છે. હિમાલય છે એ ભગવાન કહે છે કે હિમાલય છે ભગવાનને રિપ્રેઝન્ટ કરે છે. સર્વ વૃક્ષોમાં અસ્વસ્થનું વૃક્ષ છું. અહીં અસ્વસ્થ વૃક્ષ એટલે કયું આવે છે? આજે આ વૃક્ષ બતાવે છે કે જે વૃક્ષની અંદર વૃક્ષ એ વૃક્ષ એવું છે કે જેના મૂળ ક્યાં છે, એનું ફળ ક્યાં છે ખબર પડતી, મૂળ વૃક્ષ કયું છે ખબર પડતી નથી. એટલે કે જ્યારે અસ્વસ્થ એટલે કે અહીંયા વડનું ઝાડ આવે છે. અને દેવર્ષિઓમાં નારદ છું, ગંધર્વોમાં હું ચિત્રરથ છું, અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. હવે દેવર્ષિ નારદને બધા ઓળખે છે. ચિત્રરથને ન ઓળખતા હોય તો ચિત્રરથ છે ને એક ગંધર્વ છે અને એ સર્વશ્રેષ્ઠ ગાયક છે. એ ભગવાનને ગીત ગાઈને પ્રસન્નતા કરે છે. અને સિદ્ધ પુરુષમાં કપિલ મુનિ છે કે જ્યારે ભાગવતની અંદર તમે સાંભળશો કે દેવહૂતિ માતાને કપિલ મુનિ છે ઉપદેશ આપે છે. અને કપિલ મુનિ પોતે ભગવાનનો અવતાર છે. અશ્વમાં ઉચ્ચ શ્રવા છું. અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયેલો હતો એ જે આપણે ખબર છે ઉચ્ચ શ્રવા નામનો જે ઘોડો છે એ જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે તેમાંથી ઉત્પન્ન થયો હતો. અને એમાં ઐરાવત પણ એમાં જ ઉત્પન્ન થયો હતો. અને એ ઐરાવતમાં હું છું. મનુષ્યમાં હું રાજા છું એવું ભગવાન કહે છે. શા માટે રાજા છે? કારણ કે પહેલાના જમાનામાં આપણે જોયું કે રાજાઓ હતા એ રાજાઓ બધી જ ક્વોલિટી ધરાવતા હતા. રાજાઓમાં બધા જ ગુણ હતા, એટલા માટે રાજા કહેવાતા હતા. હું શસ્ત્રમાં વજ્ર છું અને ગાયોમાં સુરભી છું. પ્રજાપતિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. કંદર પણ ભગવાન કહે છે હું છું, બરાબર. કારણ કે જ્યારે કોઈ બી સારા સંતાનની ઉત્પત્તિ કરવી હોય ત્યારે કામદેવની જરૂર પડે છે. એટલા માટે એ કંદર ભગવાન કહે છે કે હું જ છું. અને ગાયો છે તો ગાયોમાં આપણે જાણીએ છીએ કે સુરભી ગાય છે. કેવી ગાય છે? બરાબર, કે જે એ સુરભી ગાય છે એ અત્યારે બી ભગવાનના ધામમાં સુરભી ગાયો છે. અને એ સુરભી ગાયો છે એ સુરભી ગાયો ભગવાન છે કે છે કે બધી જ સુરભી ગાયો એટલું બધું દૂધ આપે છે અને એટલે બધા ભગવાનને ભક્તિનો એ પ્રેમ વરસાવે છે કે એનું દૂધ પીવાથી ભગવાનના ભક્તિનો પ્રેમનો આપણામાં ઉત્પત્તિ વધારે થાય છે. અને વજ્ર છે એ વજ્ર કોના હાડકામાંથી બનેલું હતું? અને વજ્ર શા માટે બનાવવામાં આવ્યું હતું? કોઈ કહી શકે? દધીચી મુનિ, દધીચી ઋષિના હાડકામાંથી. અને કોને મારવા માટે બનાવ્યું હતું આપણે? વૃત્રાસુર. વૃત્રાસુર રાક્ષસ છે, બરાબર. એ વૃત્રાસુર રાક્ષસ છે એ ભગવાનનો ભક્ત હતો અને એની પણ સ્તુતિઓ આપણે ભાગવતમાં આવે છે. તો એને મારો અશક્ય હતો એટલા માટે ઋષિ દધીચીના જે અસ્થિ હતા એમાંથી બનાવવામાં આવ્યું હતું. પછી ભગવાન એમ કે છે અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું તથા જળચરોમાં હું વરુણ દેવ છું. જે અનંત શેષ છે એ ભગવાન કે છે હું જ છું, બરાબર. અને વરુણ દેવ પણ હું છું. દિવગંત પિત્રોમાં અર્યમા કે જે પિતૃઓના અધિષ્ઠાતા દેવ છે અર્યમા છે. અને મૃત્યુના દેવ છે યમરાજ, એ પણ હું જ છું, બરાબર. એવું ભગવાન કહી રહ્યા છે. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું. દૈત્ય પ્રહલાદ છે આપણે પ્રહલાદનો જન્મ ક્યાં થયો હતો? અસુર કુળમાં, બરાબર. હવે અસુર કુળમાં જન્મ થયો હતો પણ એ તો ભગવાનના ભક્ત હતા. એટલે ભગવાન શું કહે છે કે દૈત્યમાં હું પ્રહલાદ છું અને દમન કરનારામાં હું કાળ છું. એ ભગવાન આપણને આગળ દેખાડશે પણ ખરા. પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં હું ગરુડ છું. તો આ બધું આપણે જોઈએ તો આપણને ભગવાન યાદ આવવા જોઈએ. ભગવાન કહે છે પવિત્ર કરનારામાં હું વાયુ છું, શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું, માછલીઓમાં હું મગર
તથા વહેતી નદીઓમાં હું જ ગંગા છું. હવે અહીંયા શસ્ત્ર આવ્યો ને એટલે શસ્ત્ર ધારણ કરવામાં હું રામ છું. એટલે શસ્ત્ર અને અસ્ત્ર બે વસ્તુ અલગ છે. બરાબર? જે શસ્ત્ર ધારણ કરે ને, શસ્ત્ર કોને કહેવાય કે જેનાથી આપણે ડાયરેક્ટ કોઈને મારી શકીએ, હાથથી આપણે એનો યુઝ કરી શકીએ. તો એ પરશુ હતું, પરશુરામનું હતું. એટલે અહીંયા જે રામ છે એને પરશુરામ તરીકે આપણે સમજવાનું છે. હે અર્જુન, હું સમગ્ર સર્જનનો આદિ, મધ્ય તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા અને તર્ક શાસ્ત્રોમાં જ હું નિર્ણાયક સત્ય છું. હવે અહીંયા એ સમજવાનું આપણે સમજી શકીએ કે આપણે ભગવાન છે, ઉત્પત્તિ સર્જન ભગવાન કરે છે, એટલે આદિ, મધ્ય અને અંત તો હોય જ, બરાબર. ને સર્વ વિદ્યામાં અધ્યાત્મ વિદ્યા પણ ભગવાન હોય, એ બરાબર છે. પણ તર્કશાસ્ત્રીમાં હું જ નિર્ણાયક સત્ય છું એમ કેમ કીધું? તર્કશાસ્ત્રનું કેમ ભગવાને વાત કરી? કોઈ સમજાવી શકશે મને અહીંયા? કે તર્કશાસ્ત્રમાં હું જ નિર્ણાયક સત્ય છું એવું કે છે. જે તર્ક કરતા હોય છે એમાં નિર્ણાયક સત્ય હું છું એવું કે છે ભગવાન. એ કેવી રીતે સમજી શકાશે? કે જ્યારે કોઈ તર્ક, હા યસ માતાજી બોલો. હરે કૃષ્ણ. જ્યારે અર્જુનજી કન્ફ્યુઝ થઈ જાય છે ત્યારે તર્ક સાથે એને બરાબર સમજાવે છે. એટલે યસ, જો અત્યારે આપણે બધા અત્યારે સમાજ કળિયુગની અંદર તમને બધાને ખબર હશે કે જ્યારે તમે કોઈને તમારા ભગવાન પૂર્ણ પુરુષ પરમેશ્વર કૃષ્ણ છે તો બધા તમને અનેક પ્રશ્ન કરશે, કરે છે ને, કરતા જ હશે. તર્ક વિતર્ક કરે જ છે. અત્યારે 99% લોકો તર્ક વિતર્ક જ કરતા હોય છે અને એમાં એ લોકો નિપુણ હોય, કારણ કે એ લોકો પોતાનું સાચું સાબિત કરવું હોય છે. એટલા માટે એ જે તર્ક કરતા હોય ને, તો જ્યારે તર્ક વિતર્કનો જ્યારે એનો નિર્ણય આવે ને, જ્યાં કોઈ બી તર્ક કરે, કારણ કે સત્ય એમ કે સત્ય કોઈ છુપું રહેતું નથી. ગમે ત્યારે તમે કોઈ બી ચર્ચા કરો, ગમે તે કરો, એમાં સત્ય આજ નહીં તો કાલે ભલે એ ટેમ્પરરી જીત થઈ જાય એની, પણ અંતિમ નિર્ણય તો કયો આવે કે હા ભગવાન કોણ છે એ નિર્ણય છેલ્લે આવી જ જાય છે. અહીંયા ભગવાન આપણને આ શબ્દ દ્વારા ભગવાન એવું સમજાવવા માંગે છે કે જ્યારે આપણી સાથે કોઈ તર્ક વિતર્ક કરે અને આપણે હારી જઈએ, જો એવું નથી થતું કે મારે પોતાનો અનુભવ છે, આપણે કોકને કહીએ કે ભગવાન છે અથવા કૃષ્ણ ભગવાન છે, તો ઘણા લોકો નથી માનતા. અને જે લોકો શિવના ઉપાસકો છે, બરાબર, એ તો કટ્ટર આપણે એમ કહીએ ને કે એ તો કે ના, શિવ જ આદિ, શિવનો કોઈ દિવસ જન્મ અજન્મ તો શિવ છે. બધા શું સમજે છે? અજન્મા કોણ છે? તો કે શિવ છે. એટલે ત્યારે એમના તર્ક કરવા જઈએ છીએ ત્યારે આપણે પાછા પડીએ છીએ, કારણ કે ખરેખર શિવનો ક્યાંય ઉદ્દેશ ક્યાંય આપણો ઉલ્લેખ થતો નથી જન્મ થયો એવો. જ્યારે આપણે ભગવાનનો તો આપણે જન્મ થાય છે એવું બતાવે છે, પણ ભગવાનનો જન્મ અને કર્મ દિવ્ય છે એ આપણે જયારે સમજીએ છીએ, શ્લોક વાંચીએ છીએ ત્યારે આપણને ખબર પડશે. હવે આ શ્લોક આપણે એમને સમજાવવા જઈએ તો એ લોકો માનતા નથી, પણ છેવટે એ લોકોને આજ નહીં તો કાલે માનવું તો પડશે જ. એટલે નિર્ણાયક સત્ય થશે આજ નહીં તો કાલે. આપણે કીધું છે ને કે જ્યારે કોઈ વ્યક્તિ એક વખત હરે કૃષ્ણ ખાલી એવું બોલે છે અથવા તો ખાલી સાંભળે છે તો 10,000 વર્ષમાં પણ એ ભગવાનનો ભક્ત બનવા જશે. એટલે આપણે ચિંતા કરવાની નથી. એ 10,000 વર્ષની અંદર પણ ભગવાનનો ભક્ત બનશે જ, કારણ કે એને ભગવાનનું નામ સાંભળ્યું છે. એટલે નિર્ણાયક સત્ય છે તો એવાનું જ. એટલા માટે ભગવાન અહીંયા એ વસ્તુ કહી રહ્યા છે. પછી ભગવાન કહે છે અક્ષરોમાં હું અકાર છું, સમાસોમાં દ્વંદ્વ સમાસ, અને શાશ્વત કાળ હું છું, અને સસ્તામાં હું બ્રહ્મા છું. જો અક્ષરમાં જે છે, આપણે કોઈ બી શબ્દ બોલીએ ક, તો ક વત્તા થાય તો જ ક પૂર્ણ થાય, મ વત્તા થાય તો મ પૂરો થાય, બાકી મ અધૂરો રહે, બરાબર. એટલે અક્ષર પૂરો ક્યારે થાય? અકાર હોય ત્યારે. એટલે અક્ષરોમાં જે છે એ ભગવાન કહે છે હું છું. સમાસોમાં દ્વંદ્વ સમાસ, આપણે જયારે કોઈ ભગવાન નામ લઈએ છીએ તો શું નામ લઈએ છીએ? હરે કૃષ્ણ, સીતારામ, બરાબર, રાધે શ્યામ. તો આ દ્વંદ્વ થયો એટલે આ સમાસ છે. તો આ દ્વંદ્વ સમાસ છે. ભગવાન કહે છે હું છું. શાશ્વત કાળ હું છું, અને જે સર્જન કરે છે એ બ્રહ્માજી કરે છે, એટલે બ્રહ્મા પણ ભગવાન કહે છે હું છું. એ આપણે સમજીશું કે જયારે બ્રહ્માજી નું કોઈ લાયક ના રહે તો ભગવાન પોતે પણ બ્રહ્મા બની શકે છે. એટલે ભગવાન એમ કે છે કે હું જ સર્વભક્ષી મૃત્યુ છું, અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું જ છું. સ્ત્રીઓમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા પણ હું જ છું. ભગવાન શું કે છે કે આગળ કીધું કાળ હું છું અને મૃત્યુ હું છું. ભગવાન જ્યારે આખી સૃષ્ટિનો જે સંહાર થાય છે તો સંહાર કરવાની શક્તિ છે એ જે શિવ સંહાર કરે છે, શિવની કાળ શક્તિ દ્વારા સંહાર થાય છે, પણ શક્તિ ક્યાંથી આવે છે? ભગવાનમાંથી આવે છે. અને સ્ત્રીઓમાં આપણે જોઈએ છે કે સ્ત્રીઓ છે એને સ્ત્રીને લક્ષ્મી કહેવામાં આવે છે, બરાબર, સ્મૃતિ કહેવામાં આવે છે. એ સ્ત્રી હોય છે એનામાં સૌથી વધારે ભાવના ક્ષમાની, બરાબર. જે સ્ત્રી હોય છે એનામાં જેને કહેવાય કે માફ કરવાની ભાવના બહુ હોય છે, એ જતું કરી દેતી હોય છે. સ્ત્રીઓ જલ્દી જતું કરી દે. સ્ત્રી ખૂબ લાગણીશીલ હોય છે.
એટલે સ્ત્રીઓ છે એની જે આ બધા જે ગુણો છે સ્ત્રીઓમાં એ ભગવાન કે છે મારા છે, એ હું છું, એવું ભગવાન અહીંયા સમજાવે છે. સામવેદના મંત્રમાં બૃહદ સામ છું, સર્વછંદોમાં હું ગાયત્રી છું, મહિનામાં હું માર્ગશીર્ષ છું અને ઋતુઓમાં હું વસંત ઋતુ છે. આ વસ્તુ છે સામવેદના મંત્રો છે એ આપણે જયારે જે લોકો કહેતા હશે કે સામવેદના મંત્રો છે એ બહુ જ એકદમ રાત્રે 12 વાગ્યા પછી ગાવામાં આવે છે અને ખૂબ એ એકદમ સંગીતમય છે અને એને સાંભળવામાં તમને ખૂબ મજા આવે. અને સર્વછંદોમાં હું ગાયત્રી છું, ગાયત્રી પણ આપણે જોઈએ છીએ કે ઘણા બધી ગાયત્રી આપણને મળે છે. તો એ છંદો છે એ બધામાં ભગવાન કહે છે ગાયત્રી જે કોઈ યજ્ઞ કરતો હોય અથવા તો ગાયત્રી મંત્ર કરતા હોય તો એ ગાયત્રી પણ હું જ છું, ભગવાન એમ કહે છે. અને મહિનામાં માર્ગશીર્ષ, ઋતુઓમાં શ્રેષ્ઠ ઋતુ કઈ છે? વસંત ઋતુ છે. તો જે બી શ્રેષ્ઠ છે એ બધું ભગવાન છે, એ આપણે સમજવાનું છે. હવે છળ કપટ કરનારમાં દ્યુત હું છું. હવે ભગવાન જયારે ભગવાનને કોઈ છેતરવા જાય તો ભગવાન એને છેતરી લે છે, બરાબર? ભગવાને કેટલી વખત બધાને છેતરા છે? કોઈ કહી શકશે? ભગવાને કેટલી વખત બધાને છેતરા છે? યુદ્ધ વખતે ઘણી વખત છેતરા છે બધાને. હરે કૃષ્ણ માતાજી. યસ, સૂર્યને ભગવાન અસ્ત કરી દે છે ને, બરાબર? ખરેખર સૂર્યાસ્ત થતો નથી પણ બધાને એવું લાગે છે કે સૂર્યાસ્ત થઈ ગયો, બરાબર? પછી બીજી વખત એક કપટ કયું કહે છે? અશ્વત્થામા મરાઈ ગયો એમ કે છે, બરાબર ને? ભગવાન ખોટું બોલાવે છે ને? ભગવાન તો બધું કરે, ભગવાન બધું કરી શકે છે. બબ્રીકલો માર્યો તાણે ખોટું કરીને માર્યો, દુર્યોધનને માર્યો તાણે ખોટું કરીને માર્યો, ભીષ્મને માર્યા તાણે ખોટું કરીને માર્યા, દ્રોણને માર્યા તાણે ખોટું કરીને માર્યા, જયદ્રથને માર્યા તાણે ખોટું કરીને માર્યા, કર્ણને માર્યો તાણે ખોટું કરીને માર્યા, જેટલા કૌરવો જેટલા માર્યા હતા બધાને માર્યા, બધાને કપટ કરીને માર્યા. એક વસ્તુ તમને કહી દઉં, કોઈ ભગવાન છે ઈ ચોર છે અને ઈ ચોર ના ગાળા ગાઈને ગીત ગાઈને બધા પૈસા થાય છે, બરાબર? તો ભગવાન કે છે કે જો મને કોઈ છેતરવા આવે ને, હિરણ્યકશિપુ છેતરવા ગયો હતો ને તો ભગવાન એને છેતરી જાય ને. એટલે ભગવાન કે છે કે જો કોઈ એમ કે હું કપટી, તો ભગવાન સર્વશ્રેષ્ઠ કપટી છું એમ ભગવાન અહીંયા કે છે. તેજસ્વીનું તેજ, વિજય, સાહસ તથા બળવાનું બળ પણ હું છું. કોઈ વ્યક્તિ એમ કે હું બહુ બુદ્ધિશાળી છું, હું બહુ હોશિયાર છું, બરાબર? તો ઈ નથી. ઈ કોણ છે? ભગવાન કે હું છું. અહીંયા ભગવાન આપણને સમજાવે છે. હે વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ, હું વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. સર્વ મુનિઓમાં વ્યાસ તથા મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે શંકરાચાર્ય કે શુક્રાચાર્ય, બરાબર? કે જે આપણા દાનવોના ગુરુ હતા. એ ભગવાન કે હું જ છું. અરાજકતાનું દમન કરનારના સર્વ સાધનોનો દંડ હું છું. જ્યારે કોઈ દંડ આપતો હોય તો જો એ નીતિપૂર્વક આપવામાં આવતો હોય તો દંડ ભગવાન કે હું જ છું. વિજયની ઈચ્છા ધરાવનારમાં નૈતિકતા પણ હું છું. અને રહસ્યમાં હું મૌન છું અને જ્ઞાનીઓનું હું દાન છું. જ્યારે મૌન, આપણને ઘણા લોકોને મૌન બહુ પસંદ હોય છે, તો સારું છે કે બીજી બધી વાતો કરવી એના કરતા મૌન રહેવું શ્રેષ્ઠ છે. કારણ કે અત્યારે આ દુનિયામાં કે આપણે જોઈએ કે ભક્તોના સંગ સિવાય કોઈ જગ્યાએ ભગવાનની વાતો થતી નથી. તો જે જગ્યાએ ભગવાનની વાતો થતી નથી એ બધું પ્રજલ્પ કહેવાય. તો પ્રજલ્પ કરવો એના કરતા તો મૌન રહેવું વધારે સારું છે. અને કોઈ જ્ઞાનીઓ હોય તેનું જ્ઞાન પણ ભગવાન કે છે હું છું. હવે ભગવાન એમ કે છે હે અર્જુન, સર્વ અસ્તિત્વનો જનક બીજ છું, બરાબર? ભગવાન એમ કે છે યચ્છાપી સર્વભૂતાનામ બીજમ તદ અહમ અર્જુન. ભગવાન ફરીથી કહે છે અહમ બીજ બધા પિતા. તો ભગવાન છે એ દરેક જે કોઈ બી જીવ ઉત્પન્ન થતો હોય એનું બીજ જ ભગવાન કે હું રોપું છું, બરાબર? એટલે દરેક જે કે અસ્તિત્વમાં આવે છે એનું બીજ હું છું. તો બીજ ન હોય તો એનાથી વૃક્ષ જ ક્યાંથી થાય, બરાબર? જ્યાં સુધી બીજ નથી ત્યાં સુધી વૃક્ષ કેવી રીતે થઈ શકે? એટલા માટે ભગવાન કહે છે હું બીજ છું. સ્થાવર કે જંગમ એવું કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વમાં આવી શકે. જ્યાં બીજ ભગવાન હોય તો બીજ વગર કઈ ઉત્પત્તિ થઈ શકતી નથી. એટલે ભગવાન કહે છે કે જે કણ ઉત્પન્ન થાય છે બધું મારામાંથી થાય છે. હવે ભગવાન કહે છે કે હું જો કહીશ ને બધી વિભૂતિ તો અંત આવશે નહીં, કારણ કે મારી વિભૂતિ તો અનંત છે. ભગવાનની વિભૂતિઓ એટલી બધી વિશાળ અનંત છે કે એ ભગવાન જો વાત કરવા બેસે તો આપણે અહીંયા પૂરું થઈ શકે નહીં. ક્લાસ તો જો કે અહીંયા અમે પૂરો થઈ ગયો છે, આપણો ટાઈમ તો આજે થઈ ગયો છે, પણ આ ભગવાનની વિભૂતિ એટલી બધી અનંત છે. ભગવાન એવું સમજાવી રહ્યા છે હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિનો તો અંત નથી, પણ મેં તને જે કંઈ કહ્યું છે ને એ તો માત્ર સંકેત છે. સંકેત અને સ્ફુલિંગ છે. ભગવાન એવું કહે છે કે આ બધું છે ને એ આ સર્જન મારા સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. જે આપણે આગળ શીખ્યા કે દરેક બ્રહ્માંડ છે ભગવાનના રોમકૂપમાંથી ઉત્પન્ન થાય છે. તો ભગવાન જે બી કરે છે એ ફક્ત એમ કે ને
કે વીજળીના ચમકારા જેવું, એમ ચમકારો થઈને કેમ બંધ થઈ જાય, એક ક્ષણમાં ભગવાન બધું જ ઉત્પત્તિ કરી દે છે. ભગવાનને સમય પણ લાગતો નથી, ભગવાનને શક્તિની જરૂર પણ પડતી હતી, ભગવાનને કોઈ વસ્તુની જરૂર પડતી હતી. ભગવાન એમ ઉત્પન્ન કરી દે છે. બધું જ ભગવાનનું જે ઐશ્વર્ય છે, ભગવાનનું જે સૌંદર્ય છે, એ બધું જ છે ભગવાન કહે છે એક સ્ફુલિંગ માત્રથી ઉત્પન્ન થઈ જાય છે. પરંતુ હે અર્જુન, તારે આ જ્ઞાનની શું જરૂર છે? તું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. ભગવાન એમ કે છે કે આ જે આખું જે બ્રહ્માંડ છે એ તો મારો એક અંશ માત્ર છે, બરાબર? હવે તારે આ બધા જ્ઞાનની શું જરૂર છે? કારણ કે તને તો બધી ખબર જ છે. અર્જુનને ભગવાન એ સમજાવી રહ્યા છે. તો આ શ્લોકમાં સ્ફુલિંગ માત્ર એટલે શું કેવું હોય તો કોઈ કહી શકશે? આ આપણે સમજાવી દીધો પિક્ચર. આ ચિત્રમાં આપણે શું સમજી શકાય છે? હવે તો સમજી શકાશે, હવે તો બધાને સમજી શકાશે પ્રભુજી. વિક્રમ પ્રભુજી, આ શ્લોકમાં આપણે સ્ફુલિંગ માત્ર શું સમજશું વિક્રમ પ્રભુજી? કે જે દરેક માત્ર કૃષ્ણ એક પુરુષ છે, બાકી બધા બધી એની ગોપીઓ છે. એક મિનિટ રમેશ પ્રભુજી, વિક્રમ પ્રભુજી બોલવા દો. યસ પ્રભુજી. આ ભગવાન કે છે કે બધા મારામાંથી જ ઉત્પન્ન થયેલા છે અને હું જ માત્ર ઓલો છું એમ. યસ, અહીંયા એવું બતાવે છે કે આ બધા બ્રહ્માંડો, યસ લલિત પ્રભુજી, અંશ માત્રથી ને પોતાના અંશ માત્રથી જ બધું કરી શકે એમ. અંશ માત્રથી ભગવાનને કઈ જરૂર પડતી નથી. યસ, ભગવાનને કઈ એમને આટલું બધું ઉત્પત્તિ કરવા માટે ભગવાનને કઈ જરૂરત પડતી નથી. એમ કહું છું કે એક અંશ માત્રથી ભગવાન છે બધું, એક સ્ફુલિંગ એટલે એક અંશ માત્રથી ભગવાન બધું ઉત્પત્તિ. અંશ એટલે આજે એટમ કે છે, જેને એટમ કે છે ઈ. યસ પ્રભુજી. અંશ એટલે એટમ, અણુ બોમ્બ ને બધું બની રહ્યું છે. હા, અણુ બોમ્બ બને છે એટમ, અંશ માત્રથી. નાનામાં નાનો અંશ છે અને એટમ ને એની ફરતે પાછા બીજા પ્લુટોન ફરે છે. એટલે કેટલું બારીક જીવ કે જે એના માટે ઇલેક્ટ્રોનિક માઇક્રોસ્કોપ જોવે કે જેમાં તમને કેટલા બધા ઘણું મોટું દેખાય ત્યારે એ તમને દેખાય છે. યસ. અને પૃથ્વી તો ખાલી એક ટાચણીના ટપકા જેટલી જ છે. એટલે હું તો એમ કહું છું પ્રભુજી કે જે સમુદ્રની રેતી હોય ને, એ સમુદ્રની રેતીનો એક કણ હોય ને, એક કણ માત્ર કહી શકાય, એટલું એમ જેને કહેવાય કે એક સ્ફુલિંગ માત્રથી આ જે અનંત બ્રહ્માંડો છે, બરાબર, એ અનંત બ્રહ્માંડો એ આપણે એક વાટકીની અંદર આપણે રહીના દાણા કેમ લઈએ, બરાબર, એ જેમ રહીનો થાય એમ અનંત બ્રહ્માંડો છે. અને અનંત બ્રહ્માંડો તો છે, પણ કોઈ બ્રહ્માંડ નાના છે, કોઈ બ્રહ્માંડ મોટા છે, એવું નથી કે એક સરખા છે, બરાબર. આપણું બ્રહ્માંડ એમ કહેવામાં આવે છે કે સૌથી નાનું બ્રહ્માંડ છે. અત્યારે જે આપણે બ્રહ્માંડમાં રહીએ છીએ એ બ્રહ્માંડના નાનું કેમ કહેવામાં આવે છે? કારણ કે આપણે જે બ્રહ્માજીને આપણે ઓળખીએ છીએ એમને 4 મુખ છે, બરાબર. તો એવું શાસ્ત્રમાં એવું લખાયું છે કે એવા બ્રહ્માંડો છે કે જેમાં બ્રહ્માજીને 10, 20, 100, 1000 એવા મુખો છે. તો જેટલા બ્રહ્માંડ મોટા એટલા બ્રહ્માજીના વધારે મોટા છે, બરાબર. તો આપણા બ્રહ્માંડ નાનું છે એટલા માટે કે આપણા બ્રહ્માજીને 4 મુખ છે, એટલે આપણે કહી શકીએ છીએ કે આપણા બ્રહ્માજી છે એ આપણું બ્રહ્માંડ છે નાનું છે, બરાબર. હરે કૃષ્ણ. આજે દરેક કણો છે એ બધા જીવિત કણો છે. અત્યારે તમે કોઈ પણ નાનામાં નાની વસ્તુ લ્યો, આપણે કહીએ આ નિર્જીવ વસ્તુ છે પણ નિર્જીવ નથી, એની અંદર અણુનો રિએક્શન ચાલુ જ છે, કન્ટિન્યુઅસ. એટલે એમાંથી ધીરે ધીરે એનો નાશ પણ થતો જાય છે, ધીરે ધીરે જમીનમાં ભળતા પણ જાય છે. પાંદડું પડ્યા પછી જમીનમાં ભળી પણ જાય છે, કે એ જે આનું સાયકલ ચાલુ જ છે કન્ટિન્યુઅસ. એટલે ભગવાન બધામાં કણે કણમાં વસેલા છે. ભગવાન કણે કણમાં છે એ પ્રહલાદજીને ખબર હતી ને. પ્રહલાદજી જોઈ શકતા હતા કે કણે કણમાં ભગવાન છે, અને એટલા માટે એમને કે છે કે આ થાંભલામાં છે, તો કે હા છે, અને ભગવાન થાંભલામાંથી બહાર આવે છે. તો એ વસ્તુ જે ભગવાન કણે કણમાં છે આપણે બોલીએ છીએ ખરા, પણ આપણે એ વસ્તુ આપણે અનુભવ કરતા નથી, અથવા આપણે સમજતા નથી, અથવા તો આપણે સમજવા માંગતા નથી. ખરેખર ભગવાન તો કણે કણમાં છે, એ આપણે આ વસ્તુ સાબિત થઈ જાય છે. અને આપણને પ્રહલાદજીએ સાબિત કરી દીધું છે કે કણે કણમાં ભગવાન છે. અત્યારે વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું છે. યસ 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 પ્રભુજી, કે કણે કણમાં ભગવાન છે, પણ લોકોને માનવું નથી ને પ્રભુજી. બ્લેક હોલ નો હું કાલે બ્લેક હોલ નો પ્રયોગ કરીને સાબિત કર્યું. મારી બાએ લખેલી એક બુક છે, બતાવીશ તમને. એમાં આપણે બ્લેક હોલનું વર્ણન છે, અક્ષરધામનું વર્ણન છે, અને કેટલા યોજન કેટલા દૂર બધું શું શું વસ્તુ છે એનું એમણે વર્ણન લખેલું છે. મારી બા કાંઈ ભણેલા નહોતા, પણ શાસ્ત્રોનું જ્ઞાન હતું, એમાંથી એમણે ભણેલું છે, અને ભજનો લખેલા. હરી બોલ, બહુ સરસ. તો આ જે આપણો અધ્યાય છે, બરાબર, એનો આખો સાર શું હતો, બરાબર, કે ભગવાન છે, અજ્ઞાત છે, ને બધાના સ્તોત્ર છે,
અને શુદ્ધ ભક્તિ એ આખા ગીતાનો સાર, ચતુશ્લોકી ગીતા છે, શુદ્ધ ભક્તિ એ ગીતાનો સાર છે. અને ભગવાન છે એ સર્વોચ્ચ છે એવું અર્જુનજી સ્વીકાર કરે છે, અને ભગવાન છે વિભૂતિનું પોતાનું વર્ણન કરે છે. આ અધ્યાય જો આપણે સમજી જઈએ ને, અને જો આપણે એને સ્પષ્ટ એના પર વિશ્વાસ કરી લઈએ ને, તો પછી આપણે આખી ગીતા આપણે સમજી ગયા કહેવાય. તમારો બધાનો ખૂબ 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 આભાર સર્વનો. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા ભાગવતમ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આજે ગીતા જયંતિ છે, ભાગવત ગીતા જયંતિ. આજે મોક્ષદા એકાદશી છે. આપણા માટે ખૂબ ખૂબ પવિત્ર પાવન દિવસ છે, બરાબર છે. અને આપણે બધા ગીતા જયંતિની શુભકામના માતાજી. હા, થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આજે દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. ઉર્મિલા માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, આજે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે એક માતાજી. હરે લાઈવ કૃષ્ણ. સ્ટોપ કરજો.